કૃષ્ણ. હરે કૃષ્ણ સર્વને તમારું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલના 18 ડેઝ કોર્સમાં, જેમાં આપણે 18 અધ્યાય શીખીએ છીએ ભગવદ્ ગીતાના. અને આ કોર્સ ગ્રેસ નામની સંસ્થા જે આપણા ટેમ્પલના પ્રેસિડેન્ટ છે એમના ગાઈડન્સમાં ચાલી રહ્યું છે. એન્ડ મારું નામ દેવલ છે અને આજે આપણે 16મા અધ્યાયમાં પહોંચી ગયા છે. સો લેટ્સ બિગિન. પહેલા મંગલા આચાર્યને લઈએ અને પછી આપણે શરૂ કરીએ. જસ્ટ અ મિનિટ, લેટ મી શેર માય સ્ક્રીન. સોરી. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ॐ अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरोः श्रीयुतपदकमलं श्रीगुरून् वैष्णवांश्च श्रीरूपं सहजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सहगणा ललिता श्रीविशाखान् वितांश्च. हे कृष्ण करुणा सिन्धु दीनबन्धु जगत्पते गोपिशा गोपिका कान्त राधाकान्त नमोऽस्तुते. तप्त काञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो ॐ विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने. नमस्ते सारस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैता गदाधर श्रीवासादि गौर भक्त वृंदा. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे. मुक्कं करोति वाचालं पंगुं लंघयति गिरिं यत्कृपातम् अहं वन्दे परमानंद माधवम. हरे कृष्ण सर्वने. यस, तो शुरू करिए આજનો 16મો અધ્યાય. Just let me share my screen. આ તો બહુ સરસ ચેપ્ટર છે, ઇન્ટરેસ્ટિંગ ચેપ્ટર છે. એક સેકન્ડ, શું થઈ ગયું? કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ. તમને કયો સ્ક્રીન દેખાય છે? हरे कृष्ण माताजी. अध्याय 16 देवी तथा असुरी દેખાય છે ને? હરે કૃષ્ણ, થેન્ક યુ માતાજી. યસ, અધ્યાય 16, તો દેવી તથા અસુરી સ્વભાવ. તો આપણા અધ્યાયનું નામ છે કે દેવી પ્રકૃતિના લોકો અને આસુરિક પ્રવૃત્તિના લોકો કેવા હોય છે. તો એ આપણે બધી ક્વોલિટીઝ જોશું આજે. તો આપણે એકચ્યુઅલી ગઈકાલના ચેપ્ટરમાં આપણે જોયું હતું પુરુષોત્તમ યોગમાં કે એક વડનો વૃક્ષ હતો જે ઊંધો છે. એ એકચ્યુઅલી આપણું ભૌતિક જગત દર્શાવે છે, જેનો મૂળ ઉપરના તરફ છે અને શાખાઓ નીચેના તરફ છે. તો ઉપરના તરફ કોણ છે? બ્રહ્માજી. અને નીચેના તરફ છે બધા આસુરિક પ્રવૃત્તિના દેવી લોકો, બધા ઉપરના શાખાઓમાં હોય છે. અને એ વૃક્ષ જેનાથી બંધાયેલું છે, તો આપણા બધા કામ ઈચ્છાઓથી બંધાયેલું છે, ગૂંથવાયેલું છે. 3 ગુણોથી એ પોષિત પામે છે, સત્વ રજો તમો. અને બધા આપણા સકામ કર્મથી એ આખું આ વૃક્ષ વધતું જ જાય છે. જે આપણી કામ ઈચ્છાઓ છે બધી, એનાથી ધર્મ અર્થ કામ મોક્ષ એ બધા ફળ હોય છે. અને જે વૈદિક મંત્રો છે એ પાંદડા છે વૃક્ષના. પછી આપણે 14th ચેપ્ટરમાં જોયું હતું 3 પ્રકૃતિના 3 ગુણો, જે હતા સત્વ રજો અને તમો. તો કેવી રીતે આપણે બાંધે છે, ગુણ આપણને કેવી રીતે બાંધે છે, આપણે કેવી રીતે એમાં બંધનમાં આવે છે, કર્મના બંધનમાં એ ગુણોના હિસાબે, અને કેવી રીતે આપણે મુક્ત થઈ શકે છે, ગુણાતીત અવસ્થામાં આવે છે. જે સત્વગુણી હોય છે એ ગુણાતીત થઈ શકે છે, સારા કર્મ કરીને એ ભક્તિમાં આગળ વધી શકે છે, આધ્યાત્મિક પથ ઉપર એ આગળ વધી શકે છે, પ્રોગ્રેસ કરી શકે છે મુક્તિ માટે. અને એ દૈવી પ્રકૃતિના કહેવાય છે. જે સત્વગુણી હોય છે એ લોકોને અગર આવી રીતે ગુણાતીત અવસ્થામાં આવી જશે તો એ દૈવી પ્રકૃતિના કહેવાય છે. અને એવી રીતે પછી મોક્ષના માર્ગે આગળ વધી શકે છે. ભગવાનની જ્યારે ભક્તિ કરે છે, કૃષ્ણ ભાવનામૃતમાં આવે છે, તો એ મુક્તિના માર્ગે પરફેક્ટ થાય છે. તો આજે આપણે ક્વોલિટીઝ જોશું કે દેવી પ્રકૃતિના લોકો કેવા હોય છે. તો ભગવાને આજે વર્ણાશ્રમ બનાવ્યું હતું, 4 આશ્રમ.
બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર અને બ્રહ્મચારી, ગ્રહસ્થ, વનપ્રસ્થ અને સંન્યાસ એ આશ્રમ કહેવાય છે. તો આ 4 વર્ણ જે બનાવ્યા હતા શેના માટે બનાવ્યા હતા કે બધા વ્યવસ્થિત કાર્ય કરે, યજ્ઞની જેમ કાર્ય થાય. જે ગુણના હિસાબે આ વિભાગ થયા હતા 4 વિભાગ. ગુણકર્મ વિભાગ હશે કે ગુણોના હિસાબે તમે કર્મ કરો એટલે એ વિભાગ બનાવ્યા હતા. કે બર્થ વાઇઝ નહીં કે બ્રાહ્મણનો પુત્ર બ્રાહ્મણ જ કહેવાશે કે ક્ષત્રિયનો પુત્ર ક્ષત્રિય જ કહેવાશે. જે ગુણ હશે એ હિસાબે કાર્ય થાય તો શું એક બેલેન્સ બની રહે સોસાયટીમાં, એક પીસ બની રહે, શાંતિ બની રહે અને બધા એવી રીતે કર્મ કરે કે યજ્ઞ જેમ થઈ જાય ને વિષ્ણુની પ્રાપ્તિ થાય. મેઇન તો એ રીઝન હતો. અને પછી ભગવાને 4 આપણને સંપ્રદાય આપ્યા હતા, ઓથેન્ટિક સંપ્રદાય. જ્યારે જ્ઞાન આપે છે બ્રહ્માજીને જ્ઞાન આપે છે માધવ ગૌડીય વૈષ્ણવ સંપ્રદાય આવે છે, બ્રહ્મ માધવ ગૌડીય સંપ્રદાય. પછી શ્રીજીને એટલે લક્ષ્મીજીને જ્યારે જ્ઞાન આપે છે તો એ શ્રી સંપ્રદાય થાય છે. શિવજીને જ્યારે જ્ઞાન આપે છે તો રુદ્ર સંપ્રદાય. અને 4 કુમાર સંપ્રદાય તો એ કુમાર સંપ્રદાય. તો એ 4 સંપ્રદાયમાં જે પણ આચાર્ય આવે છે, ગુરુ આવે છે, જે જ્ઞાન મળે છે એ ઓથોરાઇઝડ હોય છે, એ ઓથેન્ટિક હોય છે, કારણ કે એ ડાયરેક્ટ ભગવાનથી આવે છે. એવા પરંપરામાં આવે છે. અને જે એકચ્યુઅલી જે 4 વ્યવસ્થા છે બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, તો એમાંથી એકચ્યુઅલી જે ટોપમાં હોય છે બ્રાહ્મણ છે. એ હાઈએસ્ટ ક્વોલિટીના હોય છે. કારણ કે બ્રાહ્મણ જે છે એ બધું વેદા વાંચે છે, એ લોકો અભ્યાસ કરે છે, એવી રીતે બીજાને પણ પ્રકાશિત કરે છે, બીજાને જ્ઞાન આપે છે. તો આ 4માંથી બ્રાહ્મણ જે છે એ હાઈએસ્ટ કહેવાય છે. પણ બ્રાહ્મણ ઉપર પણ કોણ છે તો એ જે છે આધ્યાત્મિક ગુરુ આપણા જે સંન્યાસી હોય છે. કારણ કે બ્રાહ્મણ લોકો પણ ગ્રહસ્થમાં હોઈ શકે છે, જે જરૂરી નથી. જે ઋષિ મુનિઓ હોય છે ઘણા ગ્રહસ્થમાં પણ હતા, ઘણાની પત્ની પણ હતી, સંતાન પણ હતા. પણ એકચ્યુઅલી જે સંન્યાસી હોય છે જેને બધું આ ફળદાયી કર્મનો ત્યાગ કરી નાખ્યો છે, સંસારનો પરિત્યાગ કરી નાખ્યો છે, તો એ લોકો એકચ્યુઅલી બ્રાહ્મણ કરતા પણ હાઈએસ્ટ કહેવાય છે. જે આધ્યાત્મિક ગુરુ આપણા હોય છે એ સંન્યાસી હોય છે, બ્રહ્મચારી હોય છે, સંન્યાસી હોય છે. તો એ લોકો આ બધા ઇન્દ્રિય વિષયના ચીજોને ત્યાગ કરી નાખ્યો છે, સંસારિક જીવન ત્યાગ કરી નાખ્યો છે. એ લોકો એકચ્યુઅલી બ્રાહ્મણ લોકોને પણ જ્ઞાન આપે છે, કે દિશા આપે છે કે કેવી રીતે આપણે મુક્ત થઈએ ભૌતિક જગતમાંથી, જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાંથી. તો સંન્યાસી જે હોય છે, જે આધ્યાત્મિક ગુરુ જે સંન્યાસી હોય છે એ ટોપ મોસ્ટ કહેવાય છે. બ્રાહ્મણ કરતા પણ એ હાઈએસ્ટ કહેવાય છે. જે વૈષ્ણવ હોય છે, જે ભગવાનની તરફ આપણને લઈ જાય છે અને મુક્તિનો માર્ગ બતાવે છે, બીજાને જ્ઞાન આપે છે. તો હવે આપણે એવા ક્વોલિટીઝ જોઈએ કે દેવી પ્રકૃતિ. એ લોકો દેવી પ્રકૃતિ, એ લોકો ગુણાતીત અવસ્થામાં હોય છે, કારણ કે શુદ્ધ સત્વમાં હોય છે. એ લોકોને કોઈ કર્મના બંધનમાં આવતા નથી, કારણ કે બધું કાર્ય એ લોકો કૃષ્ણ ભાવનામૃતમાં કરે છે, કૃષ્ણ માટે કરે છે, ભગવાન માટે કરે છે. તો હવે દૈવી પ્રકૃતિના લોકો કેવા હોય છે, તો આનાથી પણ વધારે ક્વોલિટીઝ છે આપણા અનુવાદમાં અને બુકમાં. તો તમે જરૂર વાંચજો, ભાવાર્થ વાંચજો. આઈ હોપ તમે વાંચીને આવ્યા હો, બટ ઇન કેસ ના વાંચ્યું હોય તો પ્લીઝ વાંચજો. તો આમાં આપણે અમુક ક્વોલિટીઝ લઈ છે. તો શું છે દૈવી પ્રકૃતિ અથવા ગુણાતીત ગુણો કેવા હોય છે? તો પેલા તો નિર્ભયતા. તો નિર્ભયતા અને આ છે 16મા ચેપ્ટરમાં 1st થી 3rd શ્લોકમાં કવર થાય છે બધી ક્વોલિટીઝ. આપણે તો ત્યાંના એક સ્લાઇડમાં બતાવીએ છીએ, પણ તમે જ્યારે વાંચશો તો ઘણું બધું પ્રભુપાદે આપ્યું છે આપણે વર્ણન. તો નિર્ભયતા શું છે? ફિયરલેસનેસ, એટલે કે કોઈ ભય નહીં. જે સંન્યાસી હોય છે જ્યારે સંન્યાસ લે છે તો એને કોઈ ભય નહોતું કે મારું કોણ રક્ષણ કરશે, મારા ઘર પરિવારનું કોણ રક્ષણ કરશે, મને જમવાનું ક્યાંથી આવશે, કે કોઈ આધાર નહીં, કોઈ સપોર્ટ નહીં, સપોર્ટ વગર, કોઈ આધાર વગર. અને કોઈ ભય નહીં કે હું અગર જંગલમાં જાઉં છું સંન્યાસ લઈને, વાનપ્રસ્થ થાય છે સંન્યાસી, જીવન જીવે છે, બધું ઘર બાર છોડીને લોકોને જવું પડે છે. તો એમ નહીં કે હું આવા અંધકારમાં જઈશ જંગલમાં તો મારી કોણ ધ્યાન રાખશે. અગર એ હિસાબે એ લોકો જશે ભય લઈને જશે તો પછી સંન્યાસીનું મતલબ નથી. જે સંન્યાસી હોય છે એકદમ ભયમુક્ત હોય છે, અભય હોય છે. કેમ? કારણ કે બધું કૃષ્ણ ઉપર નિર્ભર છે, ભગવાન ઉપર, કે ભગવાનની કૃપા છે, ભગવાન ધ્યાન રાખશે. ભગવાન ઉપર જયારે આધાર હોય છે, એકદમ ટોટલ ટ્રસ્ટ હોય છે, શ્રદ્ધા હોય છે, તો એને અભય કે છે, નિર્ભય કહેવાય છે. કે એમ નહીં કે પછી ડિપેન્ડ રહે કે મારા ઘરવાળાનું શું થશે, મારા જોબનું શું થશે, મારા ધંધાનું શું થશે, મારા પૈસાનું શું થશે, મારી મિલકતનું શું થશે, એ બધા વિચારો લઈને પણ ભયમુક્ત. પછી અહીંયા છે આધ્યાત્મિક જ્ઞાનનો અભ્યાસ. તો આ ગુણાતીત ક્વોલિટીમાં આપણે આવશું કેવી રીતે આપણે સત્વ ગુણને ગુણાતીત અવસ્થામાં કે શુદ્ધ સત્વમાં પણ કેવી રીતે આવશું? જ્યારે આવી રીતે બધું આધ્યાત્મિક જ્ઞાન લેશું, ભૌતિક જ્ઞાન નહીં પણ આધ્યાત્મિક જ્ઞાન, કે આપણે કોણ છે, આપણું શું રિલેશન છે ભગવાન સાથે, ભગવાનને જાણવાની, ભગવાનની શું ક્વોલિટીઝ છે, ભગવાનની બધી શક્તિઓ શું છે, વિભૂતિઓ શું છે, ભગવાને કેમ આ બધું સૃષ્ટિ બનાવ્યું છે, કેમ આપણે જગતમાં આવ્યા છે, શું કારણ છે, કારણોના કારણ કોણ છે. જેમ ગઈકાલના ચેપ્ટરમાં આપણે જોયું કે ભગવાન શું છે, જ્ઞાન પણ ભગવાનથી જ
આવે છે જે જ્ઞાન આપણે લઈએ છીએ એ જાણવા માટે આપણે જાણવાનું પણ ઈ છે કે ભગવાનને જાણી શકીએ, એટલે આપણે વેદાસ વાંચવાના છે, એટલે આપણે જ્ઞાન લેવાનું છે. અને એકચ્યુઅલી ઉદ્દેશ્ય શું છે વેદાસનું, કે ભગવાનની પ્રાપ્તિ કેવી રીતે કરી શકીએ, ભગવાન સાથે આપણે પાછા એમના ઘરે કેવી રીતે પહોંચી શકીએ. તો વેદાસ જે છે આવે છે ભગવાનથી, જાણવાનું પણ વેદાસમાં ભગવાનને જ છે, અને ઉદ્દેશ્ય શું છે વેદાસનું, કે ભગવાનની પ્રાપ્તિ. તો બધું ઈ જ્ઞાન જે છે એ આધ્યાત્મિક જ્ઞાન છે. તો એનું આપણે હંમેશા સતતન આપણે ભણવું જ જોઈએ. તમે ભગવદ્ ગીતા વારંવાર તમારે વાંચવી જોઈએ, સાંભળવી જોઈએ, શ્રવણ કરવી જોઈએ, ભાગવતમ સાંભળવી જોઈએ, વાંચવી જોઈએ. અત્યારના ભાગવતમ આ ચાલી રહ્યું છે કે તમે ભાગવતમ લ્યો તો બહુ વધારે આપણને સુકૃતિ મળે છે જ્યારે ભાગવતમ આ ટાઈમે લે છે, અત્યારના ભદ્ર પૂર્ણિમાના ટાઈમે જ્યારે લે છે. તો ભાગવતમનું સેટ લ્યો, યા તો તમે કોઈને ગિફ્ટ આપો છો તો પણ, કારણ કે ભગવાન જ છે. ભાગવતમ અને ભગવાન કૃષ્ણમાં કોઈ અંતર નથી, સેમ જ એમની અંતરંગ શક્તિ જ છે. એમના જે શિષ્ય છે, એમના જે શું કહેવાય ભક્તો છે, શુદ્ધ ભક્તોની વાણી છે, એમાં એમની પ્રાર્થના છે ભગવાન માટે. તો એ ભગવાન જ છે એકચ્યુઅલી જે ભાગવતમ છે. પછી અહીંયા છે યસ દાન. તો દાન એટલે જે ગ્રહસ્થમાં હોય છે, તો દાન તો છોડવું નથી, દાન તો હંમેશા કરવું જ જોઈએ. કારણ કે દાનથી શું થાય છે, આપણે જયારે આપણું દાન કરીએ છીએ, જે પણ ભૌતિક આપણે હવે પૈસા કમાવે છે અને એનાથી આપણે કંઈક સારું કર્મ કરે છે, આવી રીતે દાન કરે છે, તો એ આપણી ક્લેન્ઝિંગ થાય છે, આપણી પ્યોરિફિકેશન થાય છે. એટલે નિસ્વાર્થ ભાવથી દાન, કે એમ કે છે ને કે એક હાથે દાન આપ્યું તો બીજા હાથે ખબર નથી પડતી, એવી રીતે દાન, કે આપણે જાહેર નથી કરવાનું કે મેં આ દાન કર્યું, કોઈને કેવું ના જોઈએ કે મેં આ દાન કર્યું, શો ઓફ ના કરવું જોઈએ. તો એ દાનનો મતલબ નથી. પણ જે દાન આપણે કરીએ છીએ, આપણે મનથી કરીએ છીએ, નિસ્વાર્થ ભાવે કરે છે, તો એ આપણને ક્લેન્ઝિંગ, આપણને પ્યોરિફિકેશન થાય છે. આપણી ધન જે આપણે કર્મના બંધનમાં આવશું, એનાથી પણ આપણને પુણ્ય કર્મમાં આવશું. જે કર્મ હોય છે એ નષ્ટ થાય છે. તો અહીંયા છે પછી સ્થિર નિશ્ચય હોવું જોઈએ. એમ નહીં કે હવે કંટાળો આવી ગયો, કાંઈક આપણને ડિઝીઝ આવી ગઈ, કાંઈક પ્રોબ્લેમ આવી ગયા, કે કોઈ કઈ અપમાન કરી નાખ્યું, આપણે ભક્તિ કરતા હોય તો આપણે ભક્તિ મૂકી દે નહીં. ભક્તિ તો કોઈ પણ પરિસ્થિતિમાં આપણે ભક્તિ મૂકવાની નથી. જેમ પ્રભુપાદને 2 હાર્ટ એટેક આવ્યા, 70 યર્સની એજમાં જાય છે યુએસમાં, કોઈ આધાર વગર. હા, અહીંયા નિર્ભયનો હજી એક એક્ઝામ્પલ. તો કોઈ આધાર નહીં, કોઈ સપોર્ટ નહીં, એમના કોઈ જે ભક્તિના જે સંઘ હતો, કોઈ એમનો સપોર્ટ, કોઈનો સપોર્ટ નહોતો એમને, અને કોઈને ઓળખતા પણ નહોતા યુએસમાં જાય ને. એ એકદમ બિંદાસ જાય છે, કારણ કે ભક્તિનો પ્રચાર કરવો છે, ભગવાનનો પ્રચાર કરવો છે. જે અંધકારમાં છે, જે તમોગુણમાં છે, એ લોકોનું ઉદ્ધાર કરવા માટે જાય છે, એમના ગુરુનું આદેશનું પાલન કરવા જાય છે. કાંઈ એમને નામ કમાવા નથી જતા, કે ફરવા નથી જતા. 70 યર્સની એજમાં જે રિટાયર્ડ લોકો, એકચ્યુઅલી બધા રિટાયર્ડ થઈને ઘરમાં બેસીને બધા એન્જોય કરતા હોય છે. યુએસ વેસ્ટર્ન કન્ટ્રીઝમાં તો બધા ફિશિંગ કરતા હોય છે, ને કાંઈક ને કાંઈક રમતા હોય છે, પત્તા રમતા હોય છે, દારૂ પીતા હોય છે. એ લોકોની લાઈફ એ છે રિટાયરમેન્ટમાં. ઇન્ડિયામાં પણ રિટાયરમેન્ટ લાઈફ તમે જોશો તો બેઠા હોય છે ઘરમાં, છાપું વાંચે છે, ટીવી સિરિયલ જોશે, આજકાલ મોબાઈલમાં ગેમ્સ રમે છે. આજકાલના ઓલ્ડ યા તો બધા ક્લબમાં જાય છે, કોઈ ક્લબ હોય, લાયન્સ ક્લબ હોય, કે કોઈ લોકોનો જીમખાનામાં બેઠા હોય છે. પણ એકચ્યુઅલી તો પ્રભુપાદે ઈ એજમાં શું કર્યું, ભગવાનનો પ્રચાર કરવા માટે નીકળી પડ્યા, સંન્યાસ લઈને એ નીકળી પડ્યા, કોઈ આધાર વગર અને કોઈ ભય નહીં. 2 હાર્ટ એટેક આવ્યા, તો પણ એમનું જે ડિટર્મિનેશન હતું, જે નિશ્ચય હતો, દૃઢ નિશ્ચય હતું, એ તૂટ્યું નહીં, તોય જાય છે અને પ્રચાર કરે છે. અને 10 વર્ષમાં 108 ટેમ્પલ્સ ઉભા કર્યા. ને આવા જે પતિત લોકો હતા, એકદમ ટોટલ ઇગ્નોરન્સમાં, ટોટલ તમોગુણમાં, જે હિપ્પીઝ હતા, ડ્રગ્સ લેતા, નશો કરતા હતા, નોનવેજ ખાતા હતા, બીફ પણ ખાતા હશે, ગેર એ લોકોના વ્યભિચાર બધા હતા, લિવિંગ રિલેશનશિપમાં અને ઇલિસિટ સેક્સ ને એવા બધામાં બધા લોકોને ઉદ્ધાર કર્યો છે પ્રભુપાદે. તો એ સ્ટડી ડિટર્મિનેશન હતું, કારણ કે ભગવાનનો પ્રચાર હતો, ભગવાનની ભક્તિ હતી, શુદ્ધ ભક્તિ ભાવમાં હતા. અને સેલ્ફ કંટ્રોલ એટલે આપણા ગ્રહસ્થ જીવનમાં પણ સેલ્ફ કંટ્રોલ, જેમ પેલા પણ અધ્યાયમાં આવ્યું છે કે અગર પતિ પત્નીઓ પણ લગ્ન પણ છે, એ પણ એક યજ્ઞ છે. તો લગ્ન પણ કેમ કરવા જોઈએ, કે એન્જોયમેન્ટ માટે નહીં, એકબીજાને એન્જોય કરવા માટે કે નહીં, કે સાથે મળીને એન્જોય કરવા માટે નહીં, બટ સેલ્ફ કંટ્રોલમાં. અગર તમને કૃષ્ણ ભાવના વ્રતમાં સંતાન જોઈએ છે, એમને તમે ભક્તિ આપશો, ભક્તિના માર્ગમાં લાવશો, તો તમારે સંતાન કરવું જોઈએ. અધરવાઇઝ કોઈ કોન્ટ્રાસેપ્ટિવ યુઝ કરીને બસ એન્જોય કરો એ નહીં. નો કોન્ટ્રાસેપ્ટિવ નથિંગ. એકદમ સેલ્ફ કંટ્રોલ હોવું જોઈએ. તો એ નિયંત્રણ આપણા ઇન્દ્રિય તૃપ્તિના માટે, આપણે એન્જોય કરવા માટે નહીં. તો એને સેલ્ફ કંટ્રોલ કહેવાય છે. અને બધી ચીજોમાં પણ સેલ્ફ કંટ્રોલ, જેમ આપણે ત્યારના કાંદા લસણ મૂકીએ છે, ચા કોફી ખોળવા માટે, આપણા પોતાના માટે નહીં, પણ ભગવાન, આપણે ભગવાન સાથે જોડાઈ શકે એના માટે, આપણી પ્યોરિફિકેશન માટે. તો એ પણ સેલ્ફ કંટ્રોલ હોય છે. પછી યજ્ઞ કરવા,
તો આપણું તો કલયુગનો યજ્ઞ એક જ છે, એ છે સંકીર્તન, ભગવાનના પવિત્ર નામનું જાપ. તો એ યજ્ઞ તો કોઈ દિવસ મૂકવાનું, કારણ કે એ જ એક યજ્ઞ છે જે આપણને આ કલયુગમાંથી આપણને મુક્તિ આપે છે. અને આ ભગવાનને કીધું છે, ચૈતન્ય મહાપ્રભુ એના માટે આવ્યા હતા, એમનો અવતાર આવ્યો હતો એના માટે, કારણ કે આવા જે પતિત જીવ છે જેનું ઉદ્ધાર કરવા માટે, કે એક મુક્તિનો ખાલી એક જ માર્ગ છે કલયુગના લોકો માટે, કે એ છે પવિત્ર નામનું જાપ. અને બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. આપણે બધા રેફરન્સીસ પણ જોયા હતા પેલાના અધ્યાયમાં. અને પછી સરળતા, સિમ્પ્લિસિટી, કે સિમ્પલ લિવિંગ, હાઈ થિંકિંગ. સિમ્પલ લિવિંગ હોવું જોઈએ ને હાઈ થિંકિંગ હોવું જોઈએ. આજકાલ શું છે, હાઈ ફાઈ લિવિંગ છે, હાઈ સ્ટેટસ માટે લોકો કમાવી રહ્યા છે. અને થિંકિંગ શું છે, બહુ લો થિંકિંગ છે બધું. એક્ઝિબિશનનું જે લોકોનું થિંકિંગ હોય છે, શું ચાલી રહ્યું છે અહીંયા, શું ચાલી રહ્યું છે, કેટલા પૈસા કમાવાના છે, ક્યાં આપણે એન્જોય કરી શકીએ છીએ. અને લો એન્જોયમેન્ટ એટલે દારૂ પીઓ, બહાર જાઓ, નોનવેજ ખાઓ, પાર્ટીઝ કરો, બધા તમોગુણનું એન્જોયમેન્ટ છે, સિગરેટ પીઓ. તો એ બધા લો ટેસ્ટ કહેવાય છે, લો થિંકિંગ કહેવાય છે. પણ સિમ્પલ લિવિંગ એટલે એકદમ સાધારણ જીવન, પણ હાઈ થિંકિંગ. હાઈ થિંકિંગ એટલે જ્યારે આપણે ભગવાનનું સાંભળીએ છીએ, એવું એસોસિએશન રાખીએ છીએ, ભક્તિ કરીએ છીએ, એને હાઈ થિંકિંગ કહેવાય છે. બીજાનું કેવી રીતે આપણે આ જ્ઞાનમાં લઈ આવી શકે, એમનો ઉદ્ધાર કરી શકે, એને હાઈ થિંકિંગ કહેવાય છે. કેવી રીતે આપણે ભગવાન સાથે જોડી શકીએ, કેવી રીતે આપણે પાછી મુક્તિ મળી શકે આ 4 દુઃખોમાંથી અને આ ભૌતિક જગતમાંથી. પછી ઈર્ષા, ક્રોધથી મુક્તિ. તો ઓબ્વિયસલી જ્યારે અહિંસા. અહિંસા પેલા પણ 2-3 વાર આપણે જોયું તો અહિંસા. અહિંસા એટલે કોઈ પશુની નહીં, કોઈ જીવની હત્યા નહીં, કોઈ જીવનું આપણે જે લાઈફની પ્રોગ્રેસ છે એને રોકી ના શકીએ. તો હિંસા કોઈની પણ નહીં, કોઈ જીવાતમાંથી જીવાત નહીં, કે કોઈ કીડી મકોડા કોઈની પણ નહીં. ગૌ હત્યા ત્યાં થાય છે તો એ તો હાઈએસ્ટ, અને બ્રાહ્મણ હત્યા એ તો સૌથી મોટો અપરાધ છે, બ્રાહ્મણ હત્યા અને ગૌ હત્યા. તો કોઈની હત્યા નહીં. પ્લસ અબોર્શન, એ પણ હિંસામાં આવે છે. નોનવેજ હિંસામાં આવે છે. અને બીજાની ભક્તિ રોકવી, કોઈ ભક્તિ કરતો એને કહેવાય કે નાનામાં વધારે ડીપમાં નહીં જવાનું, એટલે આપણે રોકી લઈએ, તો એ પણ હિંસા કહેવાય છે. તો એટલે અહિંસા. અને પછી ઈર્ષા, ક્રોધથી મુક્તિ. તો ઈર્ષા, ક્રોધથી મુક્તિ ક્યારે થશે? જ્યારે આપણે સત્વ ગુણમાં હશું, જ્યારે સારા કાર્ય કરશું, સારું વિચારશું, સારું બોલશું, સારું ખાશું, પ્રસાદ લેશું, ભગવદ્ ગીતા વાંચશું, શ્રવણ કરશું, ભગવદ્ ગીતા શ્રવણ કરશું, ભક્તિ કરશું, ભગવાનના નામ જાપ કરશું, તો એવી પ્યોરિફિકેશન ત્યારે આવશે. પ્રસાદ ગ્રહણ કરશું, ધામે જશું, ભગવાનના ભક્તિ ભાવના સેવામાં લાગશું, તો ત્યારે એ આપણું આ બધું જે માઇન્ડ કંટ્રોલ, સેન્સ કંટ્રોલ, ઈર્ષા, જે ક્રોધ ને એનાથી મુક્તિ મળશે. બધી વાસનાઓથી ડિટેચ થશું. અત્યારના આપણે આ બોડીની નીડ્સમાં અટેચ છે, આસક્તિ છે બધી ચીજોથી, એટલે આપણે આવી રીતે ક્રોધ અને કામ ને એમાં હોય છે. પણ જ્યારે આવી રીતે ભગવાન માટે આપણે જ્યારે કાર્ય બધું ભગવાનને વચ્ચે રાખીને કરે છે, તો આપણે ચીજોથી મુક્ત થાય છે, ઓટોમેટિક મુક્ત થાય છે, કારણ કે આપણી પ્યોરિફિકેશન થાય છે. અને સત્યતા એનો મતલબ એ છે કે સત્ય તો બોલવું જોઈએ, પણ બીજી સત્યતા શું છે કે પોતાના ઇન્ટરેસ્ટ માટે જે એકચ્યુઅલ સત્ય છે એને ટ્વિસ્ટ ના કરવું જોઈએ, ડિસ્ટોર્ટ ના કરવું જોઈએ. ઘણા લોકો છે જે પોતાના ઇન્ટરેસ્ટ માટે ભગવદ્ ગીતાની જે કોમેન્ટ્રીઝ છે પોતાના મનથી એ લોકો આવી રીતે લખે છે, તો લોકો પૈસા કમાવે છે. રાઇટર્સ છે, હું નામ નહીં લો કારણ કે આપણું લાઈવ છે, પણ એવા ઘણા રાઇટર્સ છે જેને પોતાના, કારણ કે એને તો સંસ્કૃત આવે છે કે એ લોકો ટ્રાન્સલેટ કરી નાખે છે, અને કોઈ ગુરુ પરંપરામાં નથી આવતા. તો એટલે ભગવદ્ ગીતાને આ બધી જે સ્પિરિચ્યુઅલ બુક્સ છે, જે આધ્યાત્મિક બુક્સ છે, એ પરંપરામાં સાંભળવી જોઈએ. કારણ કે જે જ્ઞાની છે, આધ્યાત્મિક ગુરુ છે, એ લોકોએ સત્ય જોયું છે, એ લોકો એ ભાવમાં છે, એ લોકોએ ભક્તિ કરી છે, એકદમ ઓસ્ટિયર છે, એકદમ શું કહેવાય, એકદમ પાયસ છે, અને સેલ્ફ રિયલાઇઝ છે. મેઇન તો આત્મ સાક્ષાત્કારી છે. પણ ખાલી મને અગર સંસ્કૃત આવડે છે અને મને ઇંગ્લિશ પણ આવડે છે, તો હું ટ્રાન્સલેટ કરીને, ડીકોડ કરીને લખીને મારા મનથી, તો એ બહુ ખોટું છે. તો મારા ઇન્ટરેસ્ટ માટે કે મારી બુક્સ વેચાય, મારું નામ થાય, તો એ સત્ય નહીં. સત્યને તમે ટ્વિસ્ટ ના કરી શકો. મહાત્મા ગાંધીએ એક બુક લખી હતી, એક્સપેરિમેન્ટ વિથ ધ ટ્રુથ. એક્સપેરિમેન્ટ વિથ ધ ટ્રુથ, તમે સત્ય સાથે એક્સપેરિમેન્ટ કેવી રીતે કરી શકો? જે સત્ય છે એ સત્ય જ રહેવાનું છે, એને તમે કોઈ દિવસ એક્સપેરિમેન્ટ ના કરી શકો. પછી અંબેડકરે બુક્સ લખી હતી, અકોર્ડિંગ ટુ મી રામ અને અકોર્ડિંગ ટુ મી કૃષ્ણ. અકોર્ડિંગ ટુ મી, તમારે અકોર્ડિંગ ટુ તમે ભગવાનને કેવી રીતે તમે જજ કરી શકો છો? ભગવાનને જજ જ ના કરી શકે. તમે ભક્તિમાં આવશો તો જ ભગવાનને સમજી શકશો. ભગવાન પોતે કહે છે કે આટલા જન્મ લઈને પણ મને ખાલી માત્ર એક હશે જે મને સમજી શકશે પૂરી તરહ, એ પણ કદાચ. તો જ્યાં સુધી આપણે ભક્તિ નહીં કરે, શુદ્ધ ભક્તિના ભાવમાં નહીં આવે, ભગવાનને કોઈ સમજી નથી શકવાનું. જેમ ઘણા લોકો આવી રીતે ઇમિટેટ કરે છે, સિરિયલો બનાવે છે રાધા કૃષ્ણ ઉપર, કેવી રીતે દેખાડે છે. અત્યારનો એક કંપનીએ એક ક્લોધિંગ લાઈન ચાલુ કરી હતી, અને એમાં કેવી રીતે ગોપીઓને દર્શાવ્યા છે, કેવી રીતે રાધારાણીને દર્શાવી છે, અને રાધારાણીના પદચિહ્ન એને એક
બોલિવૂડની એક્ટ્રેસ કે છે, હિરોઈન છે, ફિલ્મ ઇન્ડસ્ટ્રીની હિરોઈનના પગ ઉપર એને એવા બધા ચિહ્ન કાઢ્યા છે રાધારાણીના. એટલો મોટો અપરાધ કહેવાય છે. તમે રાધારાણી કોણ છે એ જ નથી સમજતા. અને પ્લસ એના વિડીયોમાં લખે બોલે પણ છે કે કૃષ્ણ ભગવાન આવ્યા, એક સાધારણ ગોપી સાથે પ્રેમ થઈ ગયો, એક સાધારણ ગોપીને દેવી બનાવી નાખી. એટલે કેટલું અજ્ઞાનતા છે કે તમે શાસ્ત્ર જ નથી સાંભળ્યા, કોઈ ગુરુ પાસે નથી ગયા, એમાંથી સમજ્યા નથી કે રાધારાણી તત્વ શું છે, કૃષ્ણ કોણ છે, અને તમે ખાલી એમ સમજો છો કે સાધારણ ગોપી હતી ને એને દેવી બનાવી નાખી, એવા શબ્દો બોલ્યા છે. એટલે આ એટલો અપરાધ કરે છે અજ્ઞાનતામાં, એ લોકોને ખબર નથી. તો સત્યતા પોતાના ઇન્ટરેસ્ટ માટે તમે ટ્વિસ્ટ ના કરી શકો, એનો મતલબ એ છે. પછી તમામ જીવંત સંસ્થાઓ માટે કરુણા, કે બધા જીવ માટે કરુણા. આપણે સમાન પંડિતા સમાદર્શિન, કે બધાના અંદર પરમાત્મા વસે છે, બધાના અંદર જીવ જે આત્મા છે એ બધા ભગવાનનો જ અંશ છે, અને બધાના અંદર પરમાત્મા વસે છે. તો બધાના માટે કરુણા. અને સ્વચ્છતા તો બહારની તો સ્વચ્છતા છે જ, કે આપણે નાહવું જોઈએ 2 ટાઈમ કીધું છે, કે મનુષ્ય તો એટલીસ્ટ 3 ટાઈમ્સ, પણ 2 વાર પણ આપણે નાહીએ તો દેટ ઇઝ ગુડ. અને ક્લેનલીનેસ, સારા કપડા, એકદમ ચોખ્ખા કપડા, અને તિલક ને કંઠીમાળા, એ બધું આપણું ક્લેનલીનેસ બહારની છે, પણ અંદરની પણ ક્લેનલીનેસ. કોઈને છેતરવું નહીં, કોઈને હેરાન નહીં કરવાનું, કઈ નેગેટિવ થોટ્સ નહીં બીજા માટે, કે બીજા કંઈક દુઃખી હોય તો આપણને મજા આવે તો એ પણ ખોટું કહેવાય છે. પ્લસ કાળા બજારી નહીં, કે કાળા ધંધા નહીં, તો એ પણ ક્લેનલીનેસમાં આવી જાય છે. તો આ જે છે એ દૈવી પ્રકૃતિના આ ગુણો છે. તો ઘણા એવા ગુણો છે, આપણે બધા ટોટલ કવર નથી કરી રહ્યા અત્યારના. પછી રાક્ષસી પ્રકૃતિ કેવા હોય છે, આસુરિક પ્રવૃત્તિના કેવા હોય છે, તો એ 4th શ્લોકમાં આવે છે. તો યસ, કોઈને વાંચવું છે? નહીં તો હું જ બોલું છું તો ક્યાંક તમારો ઇન્ટરેસ્ટ તૂટી ના જાય. હરે કૃષ્ણ. અનુવાદ લે, પોઈન્ટ્સ જે છે ગુજરાતીમાં તમે બોલી શકો છો. અનમ્યુટ કરજો યા તો હેન્ડ રેઝ કરજો, જેને બોલવું હોય. યસ આહિર માતાજી, હરે કૃષ્ણ. રાક્ષસી પ્રકૃતિ, ભગવાનમાં કોઈને શ્રદ્ધા નથી, આત્માના અસ્તિત્વમાં કોઈને વિશ્વાસ નથી, અજ્ઞાનતા, ગૌરવ, અગ્રતા, ગુસ્સો, કઠોરતા અને પ્રખ્યાત થવાની ઈચ્છા, અન્ય લોકો પાસેથી આદરની માંગ, અને તેઓ કોઈ શાસનનું પાલન કરતા નથી અથવા માનશે નહીં. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ, તો સૌથી પહેલા આવે છે કે શ્રદ્ધા જ નથી, ભગવાન ઉપર જ શ્રદ્ધા નથી. તો જો અગર શ્રદ્ધા જ નહીં હોય તો પછી જે ભગવદ્ ગીતા, ભાગવતમ, રામાયણ તમે જે કહી દો, કાંઈ એ લોકોને કાંઈ ઇન્ટરેસ્ટ નહીં, તુલસી, ગંગા, કોઈના પણ વિશ્વાસ જ નહીં હોય, કોઈ ચીજમાં વિશ્વાસ નહીં હોય. કારણ કે બધામાં એ લોકો ડાઉટ જ રાખશે, શ્રદ્ધા જ નથી. તો એ કેવો હોય છે, એ આસુરિક પ્રવૃત્તિનો હોય છે, એ રાક્ષસી પ્રવૃત્તિનો છે, જેને શ્રદ્ધા જ નથી, કે ભગવાન એક્ઝિસ્ટ જ નથી કરતા એ લોકો માટે, કે ભગવાન જેવું ચીજ જ નથી, કોઈ આખા દુનિયાનો આધાર જ કાંઈ ભગવાન ઉપર નથી, ઓટોમેટિક ચાલી રહ્યું છે બધું સંસાર. પછી અહીંયા છે આત્માનું અસ્તિત્વનો કોઈ વિશ્વાસ નથી, અજ્ઞાનતા. કારણ કે જ્યારે જ્ઞાન જ નથી, ક્યાંથી આ બોડીમાં આત્મા ક્યાંથી આવે છે, આત્મા છે, જેમ ગઈકાલે મેં કીધું, જે ડોક્ટર્સ, સાયન્ટિસ્ટ કોઈ એક્સેપ્ટ જ નહીં કરે કે બોડીમાં આત્મા છે, તો એ શું છે, અજ્ઞાનતા છે. ભલે જેટલા તમે બુક્સ વાંચી લો, સાયન્ટિસ્ટ બની જાઓ, અવોર્ડ વિનિંગ સાયન્ટિસ્ટ કે ટોપ મોસ્ટ ડોક્ટર હશો, પણ ભગવાનમાં જ વિશ્વાસ નથી, આત્મામાં વિશ્વાસ નથી, શ્રદ્ધા નથી. તો એ કેવા હોય છે, એ આ આસુરિક પ્રવૃત્તિ. એકચ્યુઅલી એમ આસુરિક નહીં, પણ ઇક્વાલિટી છે, કે એ લોકો આવી રીતે પતન કરે છે પોતાનું. તો આત્માનું જે અસ્તિત્વ છે, કે આપણે એક્ઝિસ્ટ કરે છે, આત્મા છે, બોડીમાં ચેતના કેમ છે, કારણ કે આત્મા છે એટલે, અને આત્મા નીકળે પણ છે બહાર. આપણા શાસ્ત્રોમાં લખ્યું છે, આત્માની સાઇઝ લખી છે, પરમાત્માની સાઇઝ લખી છે, કેવી રીતે આત્મા ટ્રાન્સમાઇગ્રેટ થાય છે, બધું આપણે આ જ્ઞાન જોયું હતું, કે એક શરીરથી બીજા શરીરમાં, જેવા આપણા ઈચ્છા છે, જેવી આપણી કર્મ હશે, પ્રકૃતિ આપણને એવી યોની આપે છે, અને 84 લાખ યોનીમાં આપણે ટ્રાન્સમાઇગ્રેટ થાય છે. પણ આ જે આસુરિક લોકો હોય છે એને કોઈ વિશ્વાસ નથી આ ચીજ ઉપર, કારણ કે અજ્ઞાનતામાં હોય છે. પછી ગૌરવ, કે પોતાના કર્મ ઉપર કે ગૌરવ હોય છે, કે જો મેં એટલું સારું કામ કર્યું, એટલું સારું નામ કમાયું, એક પ્રાઇડ ફિલિંગ આવે છે. રાવણ છે, દુર્યોધન છે, એ લોકો એકદમ પ્રાઇડ હતું, કારણ કે એ લોકો શક્તિશાળી છે. તો એ પોતાના બલ ઉપર એ લોકોને જે ઘમંડ છે, પૈસાનો ઘમંડ છે, બલનો ઘમંડ છે, પાવરનો ઘમંડ છે, ઉગ્રતા. પછી એટલે ઘમંડ હોય એટલે પછી ઉગ્રતા, એરેગન્સ, કે બધા પછી નીચે છે, બધા નીચલા છે, કોઈનો અધિકાર નથી કોઈ ચીજ પર, હું જ પાવરફુલ છું, મારો જ અધિકાર છે. તો એ પાવરના લીધે એટલું અત્યારના આપણને ખબર દુનિયામાં શું ચાલી રહ્યું છે, વોર ચાલી રહ્યા છે, કેના માટે? પાવર પ્લે માટે. તો કોણ સુપર પાવર બનશે? તો એ ઉગ્રતા. અને પછી ગુસ્સો. તો ગુસ્સો કેમ? જ્યારે આપણને જે ચીજ જોતી હોય, વાસના ઉત્પન્ન થાય છે, વાસના
પૂરી નથી થતી તો ગુસ્સો આવે છે, ક્રોધ આવે છે. પોતાની માટે જે આપણે કરશું, કાર્ય કરશું, અંતરી તૃપ્તિના કાર્ય કરશું, ડિઝાયર હશે, ઈચ્છા હશે, તો ક્રોધ આવવાનો જ છે. અને પછી ક્રોધથી શું થાય છે? કઠોરતા, બીજા લોકોને હેરાન કરવાના. કંસ કે શું કહ્યું હતું? કંસ રાજા હતો મથુરાનો, તો એના જ પ્રજાને હેરાન કરતો હતો. તો એ કઠોરતા. પછી પ્રખ્યાત થવાની ઈચ્છા, કે બધા મારી જ વાહવાઈ કરે, મારું જ નામ થાય, મને જ બધા મારી જ પૂજા કરે, મારા જ પગ ધોઈને, મારા ચરણ ધોઈને સેવા કરે છે. એવા ઘણા લોકો છે અત્યારના, જે બ્રાહ્મણ રૂપમાં છે, પૂજા પાઠ કરે છે, ગ્રહસ્થમાં છે. તો એ લોકો એમ ઈચ્છે છે કે બધા એ લોકોને પગ ધોઈને, ચરણ ધોઈને એ લોકોની પૂજા કરે. અને પણ પોતે ગ્રહસ્થમાં છે, એન્જોય કરે છે, મટીરિયલ એન્જોય કરી રહ્યા છે. તો એવા નહીં. મારા ઘરે આપણા ઇસ્કોન બેંગલુરુના બે ડિવોટીઝ આવ્યા હતા, વૈષ્ણવા છે અને સંન્યાસી છે. તો મને લાગ્યું કે આ એટિકેટ્સ છે કે આપણે કોઈના પણ ચરણ ધોઈને સ્વાગત કરવા જોઈએ આવા મહાન વૈષ્ણવોએ. એ લોકો ના પાડી કે ના, કે અમે એના હકદાર નથી. તો આ સાચા વૈષ્ણવા કહેવાય, જે ભગવાનની ભક્તિ કરે છે પણ ઈચ્છતા નથી કે બધા લોકો એની પૂજા કરે, કે ના અમે હકદાર નથી. યસ, આપણે ગુરુનું કરવું જોઈએ, આપણા શિક્ષા ગુરુ છે કે આપણા દીક્ષા ગુરુ છે એમને કરવું જોઈએ, ગુરુ મહારાજ છે, દીક્ષા ગુરુનું તો કરવું જ જોઈએ. પણ એ લોકો કે અમે તો વૈષ્ણવા છે, અમે તો ખાલી સેવક છે. એટલે આવો ભાવ, આવો સિમ્પ્લિસિટીનો ભાવ. તો કે પોતે ના ઈચ્છતા કે બીજા એ લોકોની પૂજા, પણ આવા જે આસુરિક લોકો હોય છે, તો એ લોકો ઈચ્છે છે કે એના પગ ધોઈને કેવી રીતે એ લોકોની જ પૂજા કરે, એ લોકોને જ વાહવાઈ કરે. અને ઘણા આપણે જોઈએ છે કે ઘણા ઇમ્પોર્ટન્ટ લોકો હોય છે, તો બધા આવી રીતે આમ છત્રી લઈને જાય ને દરવાજો ખોલવા જાય ને પાછળ પાછળ જતા હોય છે. પછી અન્ય લોકો પાસેથી આદરની માંગ, કે રિસ્પેક્ટ ડિમાન્ડ, કે એ લોકોને જ રિસ્પેક્ટ કરવી જોઈએ, એ લોકોને સર કહીને બોલાવવાનું, કે મિસ્ટર કહીને બોલાવવાનું, કે તમે આદરથી બોલાવવાનું, નામથી નહીં બોલાવવાનું. પછી તેઓ કોઈ શાસ્ત્ર, જેમ આપણા ઓફિસમાં હોય, બોસ હોય, તો બોસ કેવી રીતે બધા એમ્પ્લોઈઝને કેવી રીતે હેરાન કરે છે, તો એ આવી રીતે ડિમાન્ડ રિસ્પેક્ટ કરે, ડિમાન્ડિંગ રિસ્પેક્ટ ફ્રોમ ધી અધર્સ. પછી તે કોઈ શાસ્ત્રોનું પાલન નથી કરતા અને માનસે પણ નહીં. તો કારણ કે આ બધા અજ્ઞાનતામાં છે. અજ્ઞાનતામાં કેમ છે? કારણ કે શાસ્ત્રનું પાલન જ નથી, એટલે બધું શાસ્ત્રનું વિરુદ્ધ કરશે, બધું મનમાં જે ધારે છે એવી રીતે કાર્ય કરશે. એ લોકોને ખબર જ નથી કે શું સારું છે, કે શું ખરાબ છે, શું સારા કામ છે, શું ખોટા કામ છે. એ લોકોને બસ મન ધાર્યું કે મનથી એ લોકો કરશે કે આ મારા હિસાબે આ બરાબર છે, ને એનો મન ધાર્યું એ લોકો કાર્ય કરશે. કોઈ માનસે જ નહીં, કોઈ શાસ્ત્રમાં નહીં માને, વેદાસમાં નહીં માને, વેદાસનું ત્યાગ ઓલું કરે છે એ લોકો, કે વેદાસમાં માનવાનું નહીં, આપણા હિસાબે ચાલવાનું. અત્યારના એક એડ આવે વચ્ચે આવી હતી, હવે ખબર નહીં આવે છે કે નહીં, માન્યવરની, કે કન્યાદાન હી ક્યું, કન્યાદાન હી ક્યું. કારણ કે નોલેજ જ નથી, તમે શાસ્ત્ર વાંચ્યા નથી કન્યાનું દાન એટલે શું કહેવાય. એ દાન એટલે આવી રીતે ચેરિટી નથી, દાન એટલે બહુ મોટો દાન છે કન્યાદાન એટલે. માતા પિતા જે કન્યાદાન કરતા હોય એ લોકોને શું, એ લોકોની આગળની જે છે જર્ની, કેવા એ લોકોના પુણ્ય છે, એનું આખું મહત્વ લખ્યું છે. પણ જેને અજ્ઞાનતામાં છે કે આવી રીતે એડ બનાવી લે, તો બીજા લોકોના વિચાર જ ચેન્જ કરી નાખે. જેને કોઈ દિવસ વાંચ્યા જ નથી, કોઈ ધર્મમાં છે જ નહીં, કોઈ ભગવદ્ ગીતા નથી વાંચી, કોઈ દિવસ ખોલીને કે ભાગવત નથી સાંભળ્યું કે કન્યાનું દાન કેમ કરાય છે. તો એ અજ્ઞાનતામાં હોય છે. અને કોઈ દિવસ શાસ્ત્રનું પાલન જ નહીં કરે ને માનસે જ નહીં. કે કોણ જોવા ગયું તું, કોણે લખ્યું છે, કોણ જોવા ગયું તું સાચું છે, કોઈ મંથળન લખી નાખ્યું છે. મંથળન આટલું પરફેક્ટ કોઈ લખી શકે? આટલું સત્ય, સારું સત્ય કોઈ લખી શકે? કોને બધા એવો ટાઈમ છે કે આટલું સરસ લખે? એ તો વિચારો તમે, કે કોણ જોવા ગયું તું. આવા આસુરિક પ્રવૃત્તિ ન હોય, જે વિશ્વાસ જ નથી ને શ્રદ્ધા જ નથી ભગવાન ઉપર, નથી શાસ્ત્રો ઉપર, નથી ભગવાનના શબ્દો ઉપર. હવે અહીંયા જે તમોગુણી હોય છે, જે આવી રીતે પોતા માટે, જેમ બેગર્સ હોય છે, વેસ્ટર્ન કન્ટ્રીઝમાં તમે આગળ જાશો તો તમને દેખાશે કે આવી રીતે પોસ્ટર્સ લગાડીને બેઠા હોય છે, આઈ વોન્ટ વીડ, આઈ વોન્ટ લિકર. અને એ લોકો પૈસામાં, વીડ એટલે શું, ચરસ માટે આવી રીતે બોર્ડ, અને લોકો આપે છે પૈસા, ચરસ માટે આપે છે, દારૂ માટે આપે છે. કેમ? કારણ કે આટલી ઠંડી હોય છે એના માટે. પણ એવા લોકોને જયારે મદદ કરે છે તો આપણને પણ એ કરવા લાગે છે. અને આવા લોકોને જયારે પૈસા આપે છે, મદદ, આપણને ખબર એ પૈસાનું શું કરવાના છે. આવી રીતે શેર બાળી શકે છે, બીજાને હેરાન કરી શકે છે. ઘણા લોકો જે પ્રોટેસ્ટ કરતા હોય છે, રાઇટ્સ કરતા હોય છે, પ્રોપર્ટીઝ, પબ્લિક પ્રોપર્ટી જે ગવર્મેન્ટે બાંધ્યું છે, બસ સ્ટોપ હોય છે, કે બસ હોય છે, ટ્રેન્સ હોય છે, આપણે ખબર છે ઇન્ડિયામાં કેટલા બ્લાસ્ટ થાય છે. તો બધા તમોગુણમાં હોય છે, જે બીજાની પ્રોપર્ટીને તમે આવી રીતે ડિસ્ટ્રોય કરો છો. અને પછી આવી રીતે એ લોકોને લાગે છે કે અચીવમેન્ટ થઈ ગયો, એ લોકોનું પ્રોટેસ્ટનો એક અવાજ પહોંચશે.
પણ આ બધું તમોગુણમાં છે. શાસ્ત્રમાં લખ્યું જ નથી કે આવી રીતે તમે પ્રોટેસ્ટ કરી શકો. જ્યારે મહાભારતનું યુદ્ધ થાય છે તો એ યુદ્ધ ભૂમિમાં થાય છે, ક્ષત્રિય કોડ્સમાં થાય છે. જ્યારે અર્જુન ને કૃષ્ણ ભગવાન વચ્ચે રથ રાખે છે, કોઈ એકબીજાને તીર નથી મારતું, કારણ કે એ લોકો હજી આરંભ નથી કર્યું, શંખ વાગ્યા નથી. અને જ્યારે સંધ્યા થાય છે, જ્યારે યુદ્ધ પતી જાય છે, બધા મિત્ર બની જાય છે, બધા એકબીજાના શું કહેવાય કેમ્પમાં જઈને બેઠા હોય છે, વાતો કરે છે, વાતચીત કરે છે, અને પાછા સવારના ઉઠીને યુદ્ધ કરે છે, કર્મની જેમ યુદ્ધ કરે છે. પણ આવા આજકાલ એવા કોર્ટ્સ છે, આજે વોર કોઈ પણ ટાઈમે ક્યાંય પણ બોમ્બિંગ થાય છે, કોઈ પણ ટાઈમે કોઈ પણ સોલ્જરને ક્યાંય પણ હત્યા થાય છે. ને આવા જે એલિમેન્ટ્સ હોય છે, એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ, તો બધા તમોગુણી, કોઈ શાસ્ત્ર વાંચ્યા નથી, બધા અજ્ઞાનતામાં છે. ને આવા કર્મ કરે છે. એટલે આપણે પણ વિચારવું છે, જયારે તમે પણ કોઈ ગરીબને આવી રીતે પૈસા આપી દો છો, પણ વિચારવું છે કે નું શું કરે છે. યસ, તમે પ્રસાદ આપો, તમે એમને ભગવદ્ ગીતાનું જ્ઞાન આપી શકો છો, અને એવા સંસ્થામાં લઈને એડમિટ કરાવી શકો છો કે તમે અહીંયા અટેન્ડ કરો, આ કરો, એનું ઉદ્ધાર થશે. આવી રીતે જયારે પ્રભુપાદના આવી રીતે ડિવોટીઝ જતા હતા સંકીર્તન કરવા માટે યુએસમાં, ને ઘણા એવા એક્ઝામ્પલ્સ છે કે ઘણા એવા ક્રિમિનલ, જેમ એક મેં કીધું ક્રિમિનલ્સ આવી રીતે જોઈન થઈ જાય છે બચવા માટે, અને પછી પોતાનો ઉદ્ધાર થઈ જાય છે. ડ્રગીઝ હોય છે જે ટેમ્પલમાં ઘૂસી જતા હતા ડ્રગ્સ લઈને, અને એવા લોકો છુપાઈ જતા હતા, એની ખબર જ નથી શું. અને એકવાર એક એવા હતા કે એવો હતો, એનું નામ જ પાડ્યું હતું આ લોકોએ, કંઈક પીકી પેન કરીને, અને એ જાય છે પ્રભુપાદના ચરણે કે મને બચાવો, મારો ઉદ્ધાર કરો. અને જે બીજા ડિવોટી છે બધા ડરી જાય કે આને કાઢવા, તો ડ્રગી છે, એકદમ ગંધારો છે, ના એવું નથી. પણ પ્રભુપાદ કહે છે ના ના, ઇટ્સ ઓકે, ઇટ્સ ઓકે. એવી રીતે એમના માથા ઉપર હાથ રાખે છે, અને એ ડિવોટી નંબર 1 બુક ડિસ્ટ્રીબ્યુટર બની જાય છે પછી. અને એકદમ એને પણ દીક્ષા લીધી હતી, કારણ કે પ્રભુપાદનો હાથ હતો એના ઉપર. તો આવા શુદ્ધ ભક્તોને જયારે આપણે શુદ્ધ ગુરુના શરણે જાય તો આપણી પણ કેટલું સુકૃતિ મળશે, અને કેવા ઉદ્ધાર થઈ હશે. તો આવા જે ડ્રગી હતા, જે બધા ક્રિમિનલ્સ હતા, બધા આવી રીતે જયારે પ્રભુપાદ આવા શુદ્ધ ભક્તોના સંઘમાં આવે છે, તો એવો સંઘ આપણો હોવો જોઈએ, સાધુ સંઘ હોવો જોઈએ. તો અહીંયા હવે આપણા મનમાં પણ આવા આસુરિક વિચારો હોય છે, અને દેવી વિચાર પણ હોય છે. બેઉ આપણે ક્વોલિટીઝ છે કે નેગેટિવ થિંકિંગ આવી જાય છે ને ક્યારેક પોઝિટિવ થિંકિંગ આવી છે. તો હવે કયું આપણે, કોને આપણે વધારે માનવું જોઈએ, કેવી રીતે આપણે ચાલવું જોઈએ? તો આપણા દેવી ગુણોનો વિકાસ કેવી રીતે આપણે કરી શકીએ છીએ, ને આપણા જે રાક્ષસોના જે ગુણો છે કેવી રીતે આપણે હરાવી શકીએ છીએ. જે રાક્ષસ છે, આપણે કહે છે ને રાઈટ હેન્ડ સાઈડમાં ડેવિલ છે, કે લેફ્ટ હેન્ડ સાઈડમાં ડેવિલ છે, ને રાઈટ હેન્ડ સાઈડમાં એન્જલ છે, એમ કહેતા હોય છે. તો કેવી રીતે આ જે ગુણો છે આપણા, ચેટ બોક્સમાં લખી શકો છો, અનમ્યુટ કરી શકો છો, કેવી રીતે વિકાસ કરી શકે છે, કેવી રીતે રાક્ષસી જે સ્વભાવ છે, ગુણો છે, એને હરાવી શકે છે. શું લાગે છે તમને? અનમ્યુટ કરજો યા ચેટ બોક્સમાં લખજો. હરે કૃષ્ણ. યસ, આઈ હરે કૃષ્ણ. રાક્ષસી વિકાય છે હરાવવા માટે પહેલા તો આપણે 4 નિયમનું પાલન કરવાનો, અને પ્રમાણિક ગુરુનો આશ્રય લઈ અને ભક્તિમાં આગળ વધશું તો એના કારણે આપણે રાક્ષસી પ્રવૃત્તિને ઓછી કરી શકશું. અને બીજી છે એમાં તો આપણે માળા કરીશું, ભગવાનનું નામ લેશું, ભગવદ્ ગીતાના કારણે આપણે તમોગુણમાં આવી જશું. સતોગુણ માતાજી. હા, સત્વગુણમાં આવી જશું. હરી બોલ. થેન્ક યુ સો મચ. હરી માતાજી, હરી બોલ. યસ, મુક્તિ માતાજી, તમે અનમ્યુટ કર્યો તો તમે એડ કરો છે. હરે કૃષ્ણ. મુક્તિ માતાજી, હરે કૃષ્ણ. એટલે ખાલી એમનો ખાલી એમ જ 5 મિનિટ સમજાવવા માંગુ છું માતાજી. જેમ રાક્ષસી મતલબ કે નોર્મલી કેવું છે, ક્યારેક આપણને વસ્તુ નથી મળતી, ઈચ્છા નથી, તો ઈચ્છાઓ થાય છે વસ્તુ મળવા માટે, આપણે શું કહેવાય ગમે તે કરી દઈએ છીએ, ત્યારે અંદરથી એમને રાક્ષસી જેવું બિહેવિયર થાય છે, એટલે કોઈને બી મારી નાખીએ, વોટેવર, બરાબર છે. પણ જો એવા ટાઈમે આપણે વસ્તુ નથી મળી, તો જેમ કે આપણી સાથે ભગવદ્ ગીતા છે, મોસ્ટલી બધા જોડે નથી હોતી, કે એટલું બધું જ્ઞાન બી નથી હોતું કે બધું 18 અધ્યાયની આપણને જવાબો મળી જાય છે, બરાબર છે. તો કોઈક લોકો એવા હોય છે કે ચલો આ રાક્ષસી વૃત્તિમાં મતલબ જે થતું હોય, મારી નાખવું, આ કરવું, તે કરવું, કોઈની જોડે છીનવી લેવું, એ પ્રવૃત્તિ ધરાવતા હોય છે. જ્યારે શું કહેવાય, કોઈકને એવું મગજમાં એવું થાય કે ના યાર ચાલ કંટાળી ગયા છે, મંદિર જઈએ તો આપણું મન શાંત થશે, આપણને આપણા સવાલનો જવાબ મળશે. તો આપણે છે ને આ બધી વસ્તુઓથી દૂર પણ રહી શકીએ છીએ, અને આપણે દેવી ગુણોમાં આગળ બી વધી શકીએ છીએ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ. તો જયારે આપણે ભગવાનને વચ્ચે રાખીને કરીએ છીએ, તો આપણે દૈવી ગુણ આવે છે, સત્વ ગુણ આવે છે, આ બધા જે રાક્ષસી પ્રવૃત્તિ છે, જે ગુણો છે, કામ, ક્રોધ, લોભ, મોહ, એ આપણા રાક્ષસી બધા છે, તો એ એનાથી આપણે કંટ્રોલમાં આવી શકે છે. બે માતાજીએ સરસ કીધું
કે આપણે જયારે તે નામ જાપ કરીએ સૌથી પહેલા તો આપણું નામ જાપ છે જે ક્લેન્સિંગ છે, ભગવાનની સેવા છે, ભગવદ્ ગીતા વાંચીએ તો આપણને શ્રદ્ધા વધશે, તો આપણને એ ભાવ આવશે કે આપણે હવે આ જે 4 નિયમ છે એનું પાલન કરીએ. જયારે ગુરુના આશ્રય જાય છે, ગુરુ આપણને ઇન્સ્ટ્રક્શન આપે છે, એ ફોલો કરીએ અને આપણે ભક્તિમાં આગળ વધીએ તો એનાથી આપણી ક્વોલિટીઝ આગળ વધશે, દેવી ક્વોલિટીઝ નો વિકાસ થશે. એક સેકન્ડ. અને સારું સફરજન, અહીંયા હવે એક એક્ઝામ્પલ આપે છે કે જયારે આપણે સારા સફરજન સાથે સડેલું સફરજન રાખીએ તો શું થાય છે? યુઝ્યુઅલી શું થાય અગર એક સારું એપલ હોય એના સાથે આપણે ખરાબ એપલ રાખી દઈએ? ઈ પણ બગડી જાય. યસ, હરી બોલ. એવી જ રીતે જયારે કોઈ ખરાબ વ્યક્તિની સંગત આપી લઈએ, કોઈ દારૂ પીતું હોય, જુગાર રમતું હોય, એની જોડે ફરીએ તો આપણે બી એવા લક્ષણ આવશે. અને કોઈ ભક્તનો સંગ કરશું તો ભક્તિના અને ભગવાનના વિચાર આવશે. હરી હરે બોલ. કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ, હવે નેક્સ્ટ તમે બેચ તમે લેશો માતાજી. આહિર માતાજી. હરી બોલ, હરી બોલ. યસ, તો અહીંયા છે કે જયારે આપણે સારા સફરજન સાથે સડેલું રાખીએ છીએ માતાજી કે તો એ પણ ખરાબ થઈ જાય. એનો મતલબ એ છે કે આપણે જયારે સારો સંઘ હશે તો આપણે પણ સારા ક્વોલિટીઝ આપણે પણ સારા ક્વોલિટીઝ આવશે, આપણી પણ ઇન્ફ્લુઅન્સ જે હશે સારી હશે, ઇન્સ્પિરેશન મળશે. જેમ કે કાલે જિગીશા માતાજી એટલું ડિટેલમાં કીધું કે જયારે એવા સંઘમાં રહે છે તો એકદમ ડિટેચ થઈ ગયા છે બધી ચીજોથી અને એમને એ સંઘ ગમે છે, ભક્તિ કરવાનું એમને બહુ ગમે છે, ઇન્સ્પાયર થાય છે, મોટિવેટ થાય છે, આપણને એકલું ઇન્સ્પિરેશન આપે છે. તો જેવું આપણું સંઘ હશે, સાદું સંઘ હશે તો એવી આપણી જ પ્રવૃત્તિ છે. જે આપણો ખરાબ સંઘ હશે, જેમ માતાજી કીધું ત્યાંના કે જે દારૂ પીતા હોય છે, નશો કરતા હોય છે, કે ગેમ્બલિંગ કરતા હોય છે, જુગાર રમે છે, તો એવો સંઘ થઈ જશે. જેમ આવી રીતે કચરાના પેટીમાં આપણે જાસ્મીનનું ફૂલ નાખી દઈશું તો એ કઈ સુગંધિત નથી જવાનું, કચરાનો જ વાસ આવવાનો છે. એ જાસ્મીનના ફૂલમાં પણ એ કચરાની વાસ આવી જશે. તો એટલે આપણે આપણો સંઘ ડિસાઈડ કરવાનો છે. એ આપણા હાથમાં છે કે આપણે સંઘ સિલેક્ટ કરી શકીએ, ચૂઝ કરી શકીએ. આપણને ભગવાને ઇન્ડિપેન્ડન્સ આપી છે તો એનો અગર આપણે સારો ફાયદો ઉપાડશું તો આપણો સારો સંઘ હશે, ગેરફાયદો ઉપાડશું તો આવી રીતે આપણે બાચતા રહીશું. તો હવે કુશળતાથી તમારો સંગત પસંદ કરો. તો અહીંયા 2 બાચી રહ્યા છે, પણ આવી રીતે ભક્તોનો સંઘ છે. કેટલા સરસ ડિવોટી છે, તો માથામાં તિલક લગાડીને એટલા બ્યુટીફુલ લાગે. તો એવો અગર સંઘ હશે તો આપણી પણ એવી વિચાર આપણા એવા થઈ જશે. જો કુસંઘ હશે, જે દુસંઘ હશે તો આપણા વિચારો પણ એમનાથી ઇન્ફ્લુઅન્સ થશે. ગોસિપ કરવાનું મન થશે, બીજાની ખેંચાતાણી કરવાનું મન થશે, બીજાનું ખરાબ કરવા બોલવાનું માં મજા આવશે. પછી આવી રીતે જેમ કિટી પાર્ટીઝ હોય છે, અહીંયા દુબઈમાં તો 50 વર્ષ પછી જે લેડીઝ કિટી પાર્ટી કરે છે, ઓ ગોડ. જયારે બધાએ આવી રીતે ભક્તિ કરવાનો ટાઈમ આવે છે, વાનપ્રસ્થ એટલે શું છે, જયારે 50માં આવો, 51માં આવો, 52 વન છે, વનપ્રસ્થ, ત્યારે ભક્તિ કરવાની છે. આ બધું આપણું એસોસિએશન છે, ફળદા ઈચ્છાઓ જે બધી છોડવાની છે, પણ ત્યારે આ લોકો એન્જોય કરવા નીકળે. એટલે શીશા મારે, કિટી પાર્ટીસ કરે, ડિસ્કો જાય, ક્લબ્સ જાય, પત્તા રમે, એડલ્ટ વાળી બધી ગેમો રમે. એટલે કેટલું એ લોકોનું જે એટલા સારા કર્મો કર્યા છે બધા એ લોકો હવે પાપ કર્મમાં એ ટ્રાન્સફોર્મ કરી રહ્યા છે. તો એટલે આપણે સંઘ બહુ ઇમ્પોર્ટન્ટ છે કે કેવો આપણો સંઘ કરવો, સંઘ થવો જોઈએ. પછી શુદ્ધિકરણની પ્રક્રિયા શું છે? તો યસ, ભક્તિમય સેવા, જેમ કે છે જાપ, શ્રવણ, શાસ્ત્ર શ્રવણ, ભગવદ્ ગીતા જેટલું શ્રવણ કરશો, ભાગવતમ જેટલું શ્રવણ કરશો, ચૈતન્ય ચરિતામૃત છે, પછી તો આ બધી અલગ અલગ બુક્સ છે. એકવાર તમે આમ આગળ વધશો તો બધી જ અલગ અલગ એક પછી બીજી બુક, તો કેટલું બધું નોલેજ, એટલું બધું વાસ્ટ છે આપણું નોલેજ, આપણું શાસ્ત્ર. તો જેટલું તમે સાંભળશો એટલી જ આપણી જે છે ક્લેન્ઝિંગ પ્રોસેસ થાય છે. આપણને ખબર નહીં પડે કે કેટલું આપણામાં ટ્રાન્સફોર્મેશન આવી જાય છે. તો આવી રીતે શાસ્ત્રો. અને પછી પ્રસાદ તો બહુ ઇમ્પોર્ટન્ટ છે. કે કાલે મેં જે વેનેઝુએલાનું એક્ઝામ્પલ આપ્યું હતું, ખાલી એક માત્ર પ્રભુપાદનું એઠું ચાખવાથી એ માતાજી કેટલા ટ્રાન્સફોર્મ થઈ ગયા, એકલા, વિધાઉટ એનું સાધુ સંગ. પણ આપણને ત્યાંના જરૂર છે, કારણ કે આપણે અત્યારના હજી કોઈ આશ્રયમાં નથી, કોઈ ગુરુના આશ્રયમાં નથી. તો હજી ગુરુનો આશ્રય લે, ભક્તિ કરે તો કેટલી આપણે એક ગુરુ જે શુદ્ધ ભક્ત હશે ભગવાનના, એના ખાલી માત્ર એસોસિએશન, એમને જોઈને પણ આપણને ભક્તિ મળી શકે છે. એટલું ટ્રાન્સફોર્મેશન થઈ જાય છે. જે શુદ્ધ હશે, જે આત્મ સાક્ષાત્કારી ગુરુ હોય છે, એનું આપણે એસોસિએશનમાં હશું, એમના જયારે આપણે ઇન્સ્ટ્રક્શન ફોલો કરશું તો કેટલું આપણી ભક્તિ આગળ વધે છે એનો આપણને અંદાજો નહીં હોય. તો એટલે આ બધું જે છે એ આ બધું પ્યોર, કારણ કે જેમ મેં કીધું, ભક્તિ જે છે ભગવાનની, કૃષ્ણ અને કૃષ્ણ ભગવાનની ભક્તિ, એમાં કોઈ ડિફરન્સ નથી. એ પણ અંતરંગ શક્તિ છે, એ પણ એક શુદ્ધ શક્તિ છે, શુદ્ધ સત્વમાં છે, ગુણાતીત અવસ્થામાં છે. તો ઓબ્વિયસલી આપણને એ અસર મળશે.
તો આ બધા જે છે આપણે શુદ્ધિકરણ પ્યોરિફિકેશન, આપણા પ્યોરિફિકેશન માટે. અત્યારના આપણે જે પ્રસાદ લઈશું ને ખાશું તો આપણી પ્યોરિફિકેશન થાય છે. શ્રવણ કરશું, નામ જાપ કરે છે પ્યોરિફિકેશન. અત્યારના ભલે ઇનિશિયલ સ્ટેજમાં નામ જાપ ક્વોલિટી નહીં હોય કદાચ મે બી, પણ કરતા કરતા પ્રેક્ટિસ કરતા કરતા એ પ્યોરિફિકેશન આવે છે અને પછી આપણને ભગવાનમાં મન લાગશે ને એ 100% છે. તો હવે આપણે ઓલરેડી રોજ બેટલ કરતા હોય છે કામ, ક્રોધ, લોભ, મોહ સાથે. અંદરથી ખબર છે જયારે પણ આપણે કંઈક ખોટું કામ કરવાનું હોય તો અંદરથી કહેવાય નહીં કર નહીં કર નહીં કર નહીં કર. તો નહીં કર શું છે? પરમાત્મા આપણને એક ગાઈડન્સ આપે છે. કારણ કે આપણે એકચ્યુઅલી જે કોન્શિયસ આત્મા છે તો એ તો શુદ્ધ છે, પણ અત્યારના આપણા ઈચ્છાઓ અને મનથી, બુદ્ધિથી આપણે એકદમ મલિન થઈ ગયા છે. માયામાં રહીને ગુણોથી આપણે મલિન છે, એટલે એવા કાર્ય કરીએ છીએ. તો હવે આપણે અહીંયા અનુવાદ ચાલુ થશે. તો જેને લેવા હોય પ્લીઝ હેન્ડ રેઝ કરજો, અનુવાદ લેવા હોય તો. 16.5 દૈવી સંપદ વિમોક્ષાય નિબંધાય સુરી સોરી નિબંધાય સુરીમતા માશુ ચ સંપદન દેવી અભિજાતોસી પાંડવ. યસ મુક્તિ માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. દિવ્ય ગુણો મોક્ષને માટે અનુકૂળ છે અને આસુરિક ગુણ બંધન આપવા માટે છે. હે પાંડુપુત્ર, તું ચિંતા કરીશ નહીં, કારણ કે તું દૈવી ગુણો સાથે જન્મ્યો છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. તો અહીંયા ભગવાન શું કહે છે કે જે દૈવી ગુણો હોય છે એ મોક્ષ માટે હોય છે. તો આ બધા દૈવી ગુણો આપણને મુક્તિના માર્ગે લઈ જશે, મોક્ષના માર્ગે લઈ જશે. અને જે આસુરિક ગુણો હશે એ આપણને તો નરકના માર્ગે લઈ જશે, બંધનમાં નાખશે. તો અહીંયા ભગવાન અહીંયા આશ્વાસન આપે છે અર્જુનને કે હે પાંડુપુત્ર, પણ તું ચિંતા નહીં કર. કેમ? કારણ કે તું દૈવી ગુણો વાળો છો. તો આજે અર્જુન જયારે મહાભારતનો યુદ્ધ કરે છે એનો મતલબ એ નથી કે એને ઘમંડ છે કે અહંકાર છે કે હું સર્વશ્રેષ્ઠ ધનુર્ધર છું એટલે હું એનું બલનું પ્રદર્શન કરવો છે ને, કે એને હીન ભાવના છે કૌરવાસથી, કે એને શું કહેવાય બદલો લેવો છે, રિવેન્જ લેવો છે, કે ચીરહરણ થયું દ્રૌપદીનો એટલે હવે હું બદલો લઈશ, એટલે એને દુર્યોધનને મારવા છે, કૌરવસને મારવા છે, ભીષ્મ પિતામહને મારવા છે, કે દ્રોણાચાર્ય. એને તો કરુણા આવી ગઈ હતી, એને તો યુદ્ધ જ નહોતું કરવું. પણ ભગવાન શું કહે છે, તું ક્ષત્રિય છે, તારે તારું નિયત ફર્જ કરવું પડશે ને, તું મારી માટે કર, મારા શરણમાં ને મારું ચિંતન કરીને કર, તો તું તને કોઈ પાપ નહીં લાગે. તો એને કઈ એનું ઘમંડ નહોતો કે અહંકાર નહોતો કે ગુસ્સો નહોતો, એટલે તું યુદ્ધ કરવું. પણ યુદ્ધ ક્યારે કરે છે? જ્યારે ભગવાન એને જ્ઞાન આપે છે પછી એ યુદ્ધ કરે છે. એક કાર્ય, એક નિયત ફર્જ માટે કરે છે. ભગવાન એને મહિમા આપવી છે એટલે એ યુદ્ધ કરે છે, પણ એને તો એકચ્યુઅલી યુદ્ધ નહોતો કરવો. તો એટલે એ દૈવી પ્રકૃતિનો હતો. એટલે કહે છે ભગવાન કે તું તો દૈવી ગુણોથી ગુણોવાળો છો. કારણ કે નાનેથી એ લોકો ધાર્મિક હતા, ધર્મના રસ્તે જ ચાલ્યા હતા. કોઈ દિવસ એ લોકોએ અધર્મનું કામ નથી કર્યું. પણ દુર્યોધન છે, એ દુર્યોધનને કેમ યુદ્ધ કરવું હતું? એને તો પોતાને સિંહાસન જોતું હતું, પોતાને સમ્રાટ બનવું હતું આખા પૃથ્વીનો, કુરુવંશનો. તો એટલે એ પોતા માટે બલનું પ્રદર્શન કરવું હતું. એને એકદમ એને ઈર્ષ્યા હતી અને ગુસ્સો પણ હતો. ઈર્ષ્યા હતી એને ભીમને તો ઝેર આપી દીધો જ્યારે નાના હતા ત્યારે. લક્ષાઘ્રતનો એને બાળવાની કોશિશ કરી હતી. કેમ? ઈર્ષ્યા હતી એટલે, ગુસ્સો હતો એટલે, અને ક્રોધ હતો કે એને રાજા બનવું હતું, અને એને વાસના હતી જ્યારે દ્રૌપદીનું ચીરહરણ કરે છે. તો એ બધા રાક્ષસી પ્રવૃત્તિ હોય છે, રાક્ષસી ગુણો હોય છે એનામાં. પણ અર્જુનને એવા બધા નહોતા, એ ધર્મી હતો. તો એટલે અહીંયા ભગવાન કહે છે કે તું ચિંતા નહીં કર, તું તો ધર્મી દૈવી પ્રકૃતિનો છો, દૈવી ગુણો વાળો છો. પણ કોઈને ભગવદ્ ગીતા વાંચી જ નથી, તો એ લોકો હંમેશા આર્ગ્યુમેન્ટ કરતા હોય છે કે ભગવાને યુદ્ધ કરાવ્યું, અર્જુને તો પોતાના ભાઈઓને માર્યું, પોતાના ભીષ્મ પિતામહને, દ્રોણાચાર્યનું વધ કર્યું, તો મહાભારતનું યુદ્ધ કરે છે. પણ તમે વાંચો કેમ? પેલા તો એને નહોતું કરવું, પછી વાંચે ત્યારે ખબર પડે છે, પરંપરામાં જયારે જ્ઞાન લેશે તો ખબર પડે છે કે મહાભારતનો યુદ્ધ એકચ્યુઅલી થયો હતો. તો એ કૃષ્ણ ભગવાનની માટે એ યુદ્ધ કર્યો હતો. કૃષ્ણ ભગવાનના શરણે આવીને એને પછી યુદ્ધ કર્યો, એક નિયત ફર્જ નિભાવીને. તો એને પાપ કર્મ નહીં લાગે. તો અહીંયા આપણે આ જોતા 4 પ્રકારના લોકો જે ભગવાનના શરણે આવે છે. તો કયા 4 પ્રકારના લોકો આવે છે શરણે ભગવાનના? કોઈ યાદ છે? ચેટ બોક્સમાં લખજો, અનમ્યુટ કરજો. યસ, શોભા માતાજી, હરે કૃષ્ણ. તમારું અનમ્યુટ છે. દુઃખી છે તે માતાજી. યસ યસ, દુઃખી, બરાબર. જેને ભગવાનને જાણવાની ઈચ્છા હોય છે અને ભૌતિક આસક્તિ, મતલબ બધી વસ્તુની કોઈક માટે માંગવા માટે જતા હોય ને, મારે આ જોઈએ ને એ માટે. યસ,
હરી બોલ યસ તો દુઃખી એટલે આર્થો જેને માંગવા માટે જાય છે અર્થાર્થી જેને પૈસા જોઈએ છે ધન જોઈએ છે કે રાજ્ય જોઈએ છે અને જેને જિજ્ઞાસા હોય છે જેને જાણવું છે કે ભગવાન કોણ છે અને ચોથા હજી એક છે લાસ્ટ જ્ઞાની જ્ઞાની હરી બોલ યસ જ્ઞાની જે ભગવાનની ભાવનામાં જોઈએ છે ભક્તિ જ કરતા હોય છે તો આ 4 પ્રકારના લોકો છે જે એકચ્યુઅલી ભગવાનના શરણે જાય છે અને 4 પ્રકારના લોકો જે શરણે નથી જતા કોણ હોય છે અજ્ઞાની ઓકે યસ એ લોકો જ્ઞાની તો હોય છે પણ માયાના લીધે લોકોનું જ્ઞાન ઓલું થઈ જાય છે દૂષિત થઈ જાય છે જ્ઞાન હા બીજા 3 આસુરી શક્તિ ધરાવતા હોય એ અને ભગવાન પર તે વિશ્વાસ ના હોય હા આસુરી પ્રવૃત્તિ યસ આસુરી ભાવ યસ અને બીજા 2 કઈ યાદ છે જી ઓકે મૂર્ખ લોકો જે ખાલી કરતા હોય છે બીજું કોઈ લોકોને ઇન્ટરેસ્ટ નથી અને પછી બીજા છે નરાધમા એટલે જે એકદમ અધર્મી કામ કરે છે એકદમ જેમ જગય મદયનો એક્ઝામ્પલ જોયો હતો કે દારૂ પીતા હતા નશો કરતા હતા પ્લસ બીજાને હેરાન કરતા હતા બીજાના ઘર બાળી નાખતા હતા ફેમિલી રહી છે ઘરના અંદર ઘર બાળીને લોકોને મજા આવતી હતી ચીસો સાંભળીને એટલે નરાધમા એકદમ નીચલા જે હોય છે તો આ 4 પ્રકારના લોકો ભગવાન પાસે નથી આવતા એમના શરણે નથી જતા તો હવે અહીંયા એક પિક્ચર આપ્યો છે તો અહીંયા લખ્યું છે કે ભક્તિ જીવનમાં ક્યારે શરૂ કરવું જોઈએ નાનીથી શરૂ કરવું જોઈએ કે કુમાર અવસ્થામાં આવે સમજણ પડે ત્યારે જ્યારે આપણે સ્કૂલમાં જાય ત્યારે કે જરાક આપણે ટીનેજમાં આવે ત્યારે કોલેજમાં આવે ત્યારે કે જ્યારે આપણે કામ શરૂ કરીએ ગ્રસ્ત જીવનમાં આવી જાય ત્યારે કે જ્યારે બધું આપણે રિટાયર્ડ થઈએ વૃદ્ધ અવસ્થામાં આવે ત્યારે કઈ અવસ્થામાં આપણે ભક્તિ ચાલુ કરવી જોઈએ તરુણ અવસ્થા જન્મથી જ જન્મથી હરી બોલ હા એટલે જન્મથી એના મમ્મી પપ્પા 5 વર્ષ સુધી તો એ પોતે ટ્રેન કરી શકે આવી રીતે કરવું આવી રીતે એટલે મતલબ 12 વર્ષ સુધી તો એમને હક જમાવી શકે છે એના બાળકને પછી બાળક પોતાનું ડિસિઝન લઈ શકે છે અને ભક્તિ કરવી કેવી રીતે કરવું પણ એને પહેલાથી નાનાથી શીખાડેલી હશે તો એ આગળ ભક્તિ જ કરશે અને ભક્તિ તો એના મમ્મીને પ્રેગ્નેન્ટ હોય છે ત્યારથી જ એને ગીતાનું અને માળા કરવાનું ભગવાનનું નામ લેશે તો બાળકને અંદરથી જ જન્મશે એના પહેલા જે ભક્તિ સ્ટાર્ટ થઈ જાય તો એ બાળક ભક્તિ જ કરશે હરી બોલ યસ તો જન્મ પહેલા જયારે ગર્ભવતી હોય છે સ્ત્રી ત્યારે જ એને ભગવદ્ ગીતાને આવી રીતે શ્રવણમ કરવું છે તો અંદર ક્વોલિટીઝ આવે છે અને અમે એકચ્યુઅલી જોયું છે મારા એક એસોસિએશનમાં હતા સ્ત્રી અને એ જયારે ગર્ભવતી હતી તો એ બધું ભગવાનનું જ સાંભળતી હતી એટલે જૈનિઝમનું સાંભળતી હતી જૈન હતા અને પછી જયારે એમનું જે કિડ આવ્યો હવે 1 વર્ષના કે 2 વર્ષના છોકરા કેવા હોય ભાગતા હોય અહીંયા ભાગતા હોય આપણે ક્યાંય પણ લઈને જાય એ લોકો તો એ લોકોના મસ્તીમાં જ હોય એ લોકો કઈ એક જગ્યા બેસી ના શકે પણ ત્યારે એક દેરાસરમાં એ લોકોની મોટી પૂજા હતી 2-3 કલાકની પણ એના ખોડામાં જેમનો જે સંતાન હતો એકના ખોડામાં જ બેઠા હતા 2-3 કલાક સુધી જ્યાં સુધી આખી પૂજા પતી નહીં એટલે એ ક્વોલિટીઝ આવી જાય છે જે માતાજી કીધું જયારે એ સાંભળે છે તો એ ક્વોલિટીઝ જેમ સુભદ્રાના ઘરમાં અભિમન્યુ હતા અને ત્યારે અર્જુન જયારે ચક્રવ્યૂહનું વર્ણન આપે છે અને પછી સુભદ્રા માતાજી તો સુઈ જાય છે પણ જયારે જ્યાં સુધી જાગે છે તો અભિમન્યુને ખબર પડે છે કે અંદર કેવી રીતે જવાનું છે ચક્રવ્યૂહમાં પણ જયારે બહાર નીકળવાની જયારે એક્સપ્લેન કરે છે અર્જુન તો સુભદ્રા સુઈ જાય છે એટલે એમને ખબર નથી પડતી પછી પ્રહલાદ મહારાજમાં ગર્ભમાંથી ભગવાનનું એને જ્ઞાન મળ્યું હતું કારણ કે કયાદુ જે એમના માતાજી હતા જયારે ગર્ભવતી હતા તો નારદ મુનિ આવીને જ્ઞાન આપે છે ભગવાનનું એટલે જે મેઇન ઇમ્પોર્ટન્ટ છે જે ક્વોલિટીઝ આવશે જયારે પ્રભુપાદનો તમે વિડીયો જોજો યુટ્યુબમાં સર્ચ કરજો બર્થ કરીને કે બર્થ ઓફ અ હ્યુમન બીંગ અને ઇસ્કોન કે પ્રભુપાદ લખજો તો એ વિડીયો આખો આવી જશે કે કેવી રીતે આત્મા જેવું માતા એટલે એક સ્ત્રી કન્સીવ કરે છે ત્યારથી એમાં આત્મા આવી જાય છે અને પછી જે જન્મની પ્રોસેસ છે તો એકચ્યુઅલી જયારે બેબી ગર્ભમાં હોય છે એને સેન્સીસ છે એ ભગવાનની પ્રાર્થના જ કરતો હોય છે 9 મહિના સુધી મને આ સિચ્યુએશનમાંથી બહાર કાઢો હું તમારું નામ જાપ કરીશ હું તમારી ભક્તિ કરીશ તમારી ભક્તિ કરીશ પ્લીઝ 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 મને તમે બહાર કાઢો એ એકદમ ઓલા સ્ટ્રગલ કરે છે 9 મહિનાથી એ જે શિશુ હોય છે જે ભ્રૂણ હોય છે ગર્ભના અંદર કે એ પ્રાર્થના કરે છે 9 મહિના કે મને બહાર કાઢો હું તમારી ભક્તિ કરીશ તમારી પ્રાર્થના કરીશ પણ જેવું એ બહાર નીકળે છે માયા
માયાના 3 ગુણોમાં આવી જાય છે એટલે ભૂલી જાય છે ભક્તિ કરવાની. એટલે કહે છે કે જ્યારે માતા ગર્ભવતી હોય, જ્યારે સ્ત્રી ગર્ભવતી હોય, ભગવદ્ ગીતા વાંચે, ભાગવત વાંચે, જ્યારે એ બહાર આવે છે તો એ ફોલો કરે છે. અને જે માતાજી કીધું 5 વર્ષ સુધી તો આપણે જ શીખવાડવું જોઈએ કે yes, કે કેવી રીતે તમે જે એક્શન કરશો એ જ જ્યારે નાના હોય છે છોકરા એ જ એક્શન કરે છે. તમે જ્યારે અગર એ જ હરે કૃષ્ણ સાંભળશો, જેમ મુક્તિ માતાજી એક્ઝામ્પલ આપ્યું કે હરે કૃષ્ણનો મંત્ર ચાલુ જ રાખે છે. એના જે નાના બાળક છે, આઈ થિંક 3 વર્ષનો છે, એ પણ હરે કૃષ્ણ હરે જે એના ટોનમાં હોય અને મજા આવે ને સાંભળવાની મજા આવે ને હસતા હોય છે એ લોકો. કેમ? કારણ કે અમે એમ જ કહે છે કે બાળકો પણ ભગવાનનું સ્વરૂપ જ છે. એ લોકોને એકચ્યુઅલી દેખાય પણ. યસ, જીનલ માતાજી કંઈક લખ્યું છે. નવમાં કન્ટિન્યુ છે અત્યારે એટલે જ આ પાવ હરી બોલ એકલા ગ્રુપમાં જોડાયા છે કે જીનલ માતાજી કોંગ્રેચ્યુલેશન્સ તમને. હરી બોલ હરી બોલ. યસ, તો આવી રીતે સાંભળે છે તો આપણને પણ નહીં, તમારા જે આવવાનું છે સંતાન એને આઈ હોપ એવી જ બધી ક્વોલિટીઝ આવે, એવી ક્વોલિટીઝ ઓબ્વિયસલી આવશે, શ્યોર આવશે, કારણ કે તમે સાંભળો છો, તમે આવી રીતે ફોલો કરી રહ્યા છો. હરી બોલ, ઘણા ઘણા કોંગ્રેચ્યુલેશન્સ તમને. તો યસ, આવી રીતે જીવનમાં ભક્તિ શરૂ કરે. પણ બધા લોકો શું કહે છે, હજી તો આપણે ટાઈમ નથી, જ્યારે બુઢા થાવ ત્યારે આપણે કરશું, જ્યારે રિટાયર થઈ જાવ ત્યારે આપણે ટાઈમ નથી, ત્યારે આપણે ભક્તિ કરશું, ત્યારે કામ કરવાના છે, ઘણી રિસ્પોન્સિબિલિટીઝ છે. પણ આપણને ખબર છે આપણી લાઈફ કેટલી છે, ક્યાં સુધી આપણે પહોંચવાના છે, શું આપણી એક્સપાયરી ડેટ છે, આપણે હોસ્પિટલમાં રહીશું ત્યારે બધું લાગેલું હશે, કાંઈ યાદ આવશે, બોલવામાં પણ આપણને શબ્દ બોલી શકશું કે નહીં, સ્પીચ હશે કે નહીં, વી ડોન્ટ નો શું આપણી અવસ્થા થવાની છે, યાદશક્તિ રહેવાની છે, હાથ પગ ચાલવાના છે, આપણે ભક્તિ કરી સેવા કરી શકશું ભગવાનની. વી ડોન્ટ નો. તો એ લોકો કહે છે, બધાને એવી રીતે જીવે છે કે એમને લાગે છે કે આ ફ્યુચરમાં કરશું, ફ્યુચર માટે બધા જીવી રહ્યા છે કે પછી જોશું, પણ એકચ્યુઅલી ભક્તિ નાનેથી જ્યારે અંદર જ હોય છે ત્યારથી, ભલે હવે આપણો મે બી ચાન્સ વયો ગયો, પણ અત્યારથી પણ જે આપણો મોમેન્ટ છે ત્યારથી આપણે શરૂ કરવું જોઈએ. Yes. હરે કૃષ્ણ માતાજી. હા, હું હરે કઈ કહેવા માંગુ છું. કહું માતાજી? યસ યસ માતાજી. ઓકે, તમે જે આ વાત કરી ને કે મતલબ ગર્ભમાં બાળક હોય, એકચ્યુઅલી મારી સાથે સેમ એ જ વસ્તુ થઈ હતી. કહેવાનો મતલબ કે જ્યારે ડે ટુ ડે આવે છે ને બીજે જ દિવસ, આપણે તો કેવું નોર્મલી હોસ્પિટલમાં 15 દિવસે ખબર પડે કે આપણે પ્રેગ્નેન્ટ છે, પણ મને બીજે જ દિવસથી ફીલ થતું હતું કે હું પ્રેગ્નેન્ટ છું. અને મેં ત્યારથી એટલે કે તે દિવસ છોડીને 4 દિવસ થઈએ ને, એ 4 દિવસે મને ભાગવતમ મારા હાથમાં આવી, શ્રીમદ ડોંગરેજ મહારાજની. તો મેં 7 મહિના કન્ટિન્યુઅસ વાંચી. અને મને એ વસ્તુ અત્યારે હું લાઈવ જોઉં છું. મારો નાનો જે 1.5 વર્ષનો હતો ને ઢીંગલો, ત્યારથી એને કેવું નહીં પડે કે તો મૂર્તિ છે તો ચાલ પગે લાગ ક્યાં કર એમ. એને બસ એમ લાગે કે ભગવાનની મૂર્તિ છે એટલે મારે પગે લાગવાનું છે. પછી એમ તમે કીધું ને કન્ટિન્યુઅસ બેસી નહીં રહેતા છોકરાઓ કે ગમા, પણ તમે જે વસ્તુ વર્તી ને કે ના શાંતિથી બેસી રહે, પછી ભજન કીર્તન થતું હોય તો કદાચ એ ના કરે, કમ્પ્લીટ આમ ડાયો થઈને બેસવાનું, દર્શન કરવાના, બધું ટોટલી માન, કોઈ આવે તો એને વેલકમ કેવી રીતે કરવાનું, હરે કૃષ્ણ તો હમણાં બોલતા થયો, પણ જય શ્રી કૃષ્ણ એમ કહેતો હતો પહેલા એમ, પછી રાધે રાધે કહેતો હતો. એટલે આ વસ્તુ તો સાચી છે માતાજી કે જ્યારે સ્ટાર્ટિંગમાં આપણે જે વાંચીએ છીએ ભગવાનનું કોઈ બુક અને ભાગવતમ અથવા તો ભગવદ્ ગીતા, એનું અત્યારે મને તો દેખાઈ આવે છે, એટલે મારે એને કશું શીખવાડવું નથી પડતું. આજે બી હરે કૃષ્ણની ધૂન બોલે છે ને તો એના દિલથી બોલે છે કે હવે કેવું ધમાલ કરે ને તો ધમાલ કરતા કરતા હરે કૃષ્ણ હરે રામ બધી જ રીતે એમ બધી એક્ટિવ બહુ છે એમ, એનું દિમાગ બી એટલું પાવરફુલ ચાલે છે. હું તો ખાલી એવું જ કહેવા માંગુ છું કે અખરોટ કે બદામ ખાવાથી બાળકની વૃદ્ધિ વિકાસ નથી થતો. ખરેખર જો એને યોગ્ય જ્ઞાન ગર્ભાશયમાં ફર્સ્ટ ટાઈમ થી જ આપીએ છે ને તો એને જરૂર નથી પડતી કોઈ અખરોટ કે બદામ ખાવાની. એને ખરેખર ભગવાન કુદરતી જ એને એ કરે છે એમ. હરે કૃષ્ણ માતાજી. હરી બોલ હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી તમારો એક્સપિરિયન્સ શેર કરવા માટે. યસ, તો યસ, આપણે જે બોડી છે એના માટે પણ આપણે જે ખોરાક છે લેવું પડે, પણ જે હરિનામ છે એનાથી જે આપણી માનસિક પ્રવૃત્તિ થાય છે, જે આપણો ડેવલપમેન્ટ થાય છે, આધ્યાત્મિક ડેવલપમેન્ટ થાય છે, એ હરિનામથી જ થવાની છે. જ્ઞાની જે આપણે કહે છે ને, શુદ્ધ જ્ઞાન, શુદ્ધ આપણે સુખ જે છે, આનંદ છે, એ હરિનામ જ છે. તો હરી બોલ માતાજી તમને પણ. તો યસ, તો અહીંયા આવે છે કે પ્રહલાદ મહારાજે જન્મ પહેલા જ શરૂઆત કરી હતી. અને ધ્રુવ મહારાજ, યસ, ધ્રુવ મહારાજે 5 વર્ષે શરૂઆત કરી. કેમ? કારણ કે એમને જ્યારે એમની જે સ્ટેપ મધર હતી એમને કીધું કે આ તારો હક નથી. જ્યારે ખોળામાં બેઠા હતા પિતાજીના, અને એની એક સ્ટેપ મધર હતી, એનો પણ સંતાન જે હતો એ ખોળામાં બેઠો હતો. તો ત્યારે એની જે સ્ટેપ મધર આવે છે એ કહે છે કે તું નીકળી જા, તારો અહીંયા હક નથી. અને ત્યારે ગુસ્સો આવે છે એમને, એની માતા પાસે જાય છે કે મને હવે આ બ્રહ્માજી કરતા પણ મોટો એક રાજ્ય જોઈએ છે.
તો એની માતા એક તો સરસ જવાબ આપે છે કે તો તને ભગવાન જ આપી શકે. તો કે ભગવાન ક્યાં મળશે મને, કે તારે વનમાં જવું પડશે. ને જાય છે 5 વર્ષે વનમાં નીકળી જાય છે. એટલું મતલબ મેચ્યોરિટી 5 વર્ષે વનમાં નીકળી જાય છે ને ગોતે છે, બધાને પૂછે છે શું તમે ભગવાનને જોયે છે, તો તમે ભગવાનને જોયે. ઝાડ હોય છે કે પશુ હોય છે કે પક્ષી હોય છે, કોઈ પણ આવતા જતા બધાને પૂછે છે. અને એવી રીતે વિહાર કરે છે. ત્યારે નારદ મુનિ આવે છે કે તમે આટલું નાના બાળક છો, કોણ ભગવાન માટે નીકળ્યો છે, અને કહે છે કે જ્યાં ઘરે જાઓ તમારા માતા પિતા તમારા માટે વ્યાકુલ હશે કે ના મને ભગવાનને જ મળવું છે, મને ભગવાન પાસેથી કંઈક માંગવું છે. તો ત્યારે નારદ મુનિને દીક્ષા આપે છે, કહે છે કે તમે ઓમ નમો ભગવતે વાસુદેવાય નું નામ જાપ કરો અને ભગવાનનું દર્શન થશે. ને એ 6 મહિના સુધી એક પગે વૃક્ષ આસન જે કહે છે એ રીતે એ આસન કરીને ભગવાનનું નામ જાપ કરે છે, અને ભગવાન સ્વયં આવે છે. અને આગળની આપણને સ્ટોરી ખબર છે. તો આવી રીતે 5 વર્ષે નીકળી જાય છે ભગવાનની ભક્તિ કરવા માટે. તો ઘણા એવા બાળકો હોય છે, જે આપણા ઇસ્કોનમાં પણ ઘણા નાના નાના છોકરાઓ હોય છે. હું ગઈ હતી માયાપુર તો યાત્રામાં, તો એક જગ્યામાં મેં ગયા હતા પ્રસાદ લેવા. તો ત્યાં ફોરેન ડિવોટીઝ હતા. પ્રભુજી માતાજીને એનું નાનું સંતાન હતો, આવો જ ટીણીઓ હતો, 2-3 વર્ષનો હશે. એટલી મસ્ત શિખા રાખી હતી, ધોતી પહેરી હતી, વ્હાઈટ કુર્તો ને તિલક લગાડ્યો હતો, ને ઉઘા પગે. કારણ કે ત્યાં છે ને ગાર્ડન નહીં પણ એવું હતું કે ત્યાં બધા સુખા પાંદડા અને સુખા ઓલી બધી ને કાંટાવાળી ડાળખીઓ બધી પડેલી હતી. તો પણ એકદમ મસ્ત, મને તો કાંઈ લાગતું નથી. ને આપણે વિચારીએ કે આપણને એટલી ગરમી થાય છે, પંખામાં રહે છે, એસીમાં રહે છે, પણ આ લોકો જે ફોરેનમાં રહેતા હશે એ લોકો કેવી રીતે એટલી ગરમીમાં અને એકદમ સિમ્પલ કપડામાં, તો એકદમ આમ શોખ થઈ ગયો. વિચાર કરતી હતી. અને કોઈના મોઢામાં કાંઈ શિકન નહીં, કાંઈ નહીં. 300 જણાનું એ લોકોએ પ્રસાદ બનાવ્યું હતું. એટલે આવ્યા છે લોકો આજુબાજુ નેબર્સ ને લોકો, પણ એ લોકો 3 જણાએ આખું અમારા માટે વ્યવસ્થા કરી હતી પ્રસાદની. એટલે તો શોખ થઈ ગઈ કે આવા ફોરેનર્સ લોકો આટલું બધું ટ્રાન્સફોર્મ થઈ ગયા છે પ્રભુપાદના વાણીમાંથી. મને તો હજી વાર લાગશે કે ક્યારે ટ્રાન્સફોર્મ થઈશું, તો હજી વિચારું છું. આઈ હોપ આ ભક્તિ થ્રુ થાય. પણ યસ, એ જોઈને એટલે આવી રીતે જયારે આપણે જોઈએ છે, આપણે સાક્ષાત જોઈએ છે, તો ઘણું મોટિવેશન અને ઇન્સ્પિરેશન મળે છે. એટલે આવી રીતે નાનીથી ભક્તિ મળી છે એક બાળક, કારણ કે માતા પિતા જ બેવ દીક્ષિત છે, તે દીક્ષા લીધેલા છે, ડિવોટીઝ છે. તો નાનું બાળક પણ એવી રીતે ભક્તિ, નાનીથી ભક્તિ. તો ઘણા તમને ઇસ્કોનના આવા વિડીયોઝ મળશે જ્યાં આવા નાના બાળક છે. યસ, હરે કૃષ્ણ. તો આપણી લાઈફ સાયકલ આપણને ખબર નથી, આપણે ક્યાં આપણું અંત થવાનું છે, આપણે વૃદ્ધ અવસ્થા સુધી પહોંચી શકશું એ પણ આપણને કઈ ગેરંટી નથી આજકાલના લાઈફમાં, જે રીતે ચાલી રહ્યું છે લાઈફસ્ટાઈલ. તો નાનેથી જ ભક્તિ કરવી જોઈએ. બીજા બધા આપણને ખબર છે, બીજા બધા ધર્મો કેવી રીતે નાનીથી જ સ્કૂલમાંથી નાખી દે છે. એ લોકોના જે સ્કૂલિંગ હોય છે ધર્મનું, જેમ મેં કીધું. પણ આપણા હિન્દુ સનાતન ધર્મમાં ક્યાંય કમ્પલ્શન જ નથી કે તમે આવો અને ભક્તિ કરો. આજકાલ મા બાપ જ નથી કરતા, તો છોકરોને ક્યાંથી આવશે. પણ આઈ એમ સો ગ્લેડ કે જીનલ માતાજી છે, મુક્તિ માતાજી છે, કે અત્યારે એ લોકો પણ જોડાયેલા છે, આવો સરસ સંઘ લઈ રહ્યા છે. સો હરી બોલ તમને પણ. તો હવે 16.7, પ્રવૃત્તિંચ નિવૃત્તિંચ જના ન વિદુરાસુરાઃ ન શૌચમ નાપી ચાચારો ન સત્યમ તેષુ વિદ્યતે. હરે કૃષ્ણ. યસ, શોભા માતાજી, તમને અનુવાદ દેવું છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જે લોકો આસુરી હોય છે તેઓ જાણતા નથી કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. તેઓમાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ, કે નથી સત્ય જોવા મળતું એ લોકો. હરે કૃષ્ણ. હરી બોલ. યસ, તો અહીંયા કહે છે આસુરી લોકો કેવા હોય છે, એ લોકો જાણતા જ નથી શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, શું સારું છે, શું ખોટું છે, શું ખરાબ છે. કારણ કે શાસ્ત્ર વાંચ્યા નથી, જ્ઞાન જ નથી, આધ્યાત્મિક જ્ઞાન જ નથી, એસોસિએશન નથી, એવા ગુરુ નથી કે એમને એવા માર્ગે લઈ આવે. તો એ લોકોનું આચરણ કેવું હોય છે, એ લોકો પવિત્રતા પોતામાં જ નથી. પોતાના ટાઈમે સૂશે, પોતાના ટાઈમે ઉઠશે, પોતે નાશે કે નહીં. હમણાં જે ગઈકાલે એક ન્યૂઝ જોયું, એક બાઈએ ડિવોર્સ આપી દીધા પતિવર ને, કારણ કે નાતો નહોતો, એટલે ડિવોર્સ આપ્યો. ફની છે ઇન્સિડન્ટ, પણ વોટ એવર. તો યસ, પવિત્રતા એટલે એ બહારની પણ પવિત્રતા, અંદરની પણ શુદ્ધતા. એટલે વિચાર જેવા જે ખરાબ જોશું, ખરાબ વિચાર આવશે. હવે આજકાલનું આપણને ખબર છે એડવર્ટાઇઝિંગ છે કે નેટફ્લિક્સ, સૌથી ખરાબ તો એક નેટફ્લિક્સ છે, જેમાં બધું સોશિયલ અબ્યુઝ છે, સેક્સ્યુઅલ અબ્યુઝ છે, ક્રાઇમ છે, વાયલન્સ છે, ડ્રગ્સ છે, એ જ બધું દેખાડે છે. બધું નેગેટિવ જ દેખાડે છે, અને લોકો એવી રીતે ઇન્ફ્લુઅન્સ થાય છે, એટલે બધા આવા ક્રાઇમ્સ થાય છે. પણ કોઈ એક્સેપ્ટ નહીં કરે કે ત્યાં જ બેન નહીં આવે, ત્યાં સેન્સરશિપ નહીં આવે, તો આ બધું થવાનું જ છે. તો જ્યાં પવિત્રતા જ નથી, ચીજોમાં જે દર્શાવે છે એમાં જ પવિત્રતા નથી. આજકાલના બધા
એક્ટર્સ છે, સેલિબ્રિટીઝ છે, સ્પોર્ટ્સમેન, બધા શું સ્પોર્ટ્સમેન તો નહીં પણ એટલી સેલિબ્રિટી શું ગુટકા ને દારૂની બધા એડ્સમાં આવે છે, ગુટકા વેચે, પાન મસાલા વેચે અને લોકો એ ફોલો કરે છે, ઇન્ફ્લુઅન્સ થાય છે ને એવું જ બધું વેચાય છે, સિગરેટ છે જે છે. પછી ભલે એક નાની લાઈન નાખી દેશે પણ એ લાઈનનો મતલબ જ નથી. જુગારનો એક એપ છે જેમાં તમે રમી શકો છો, સટ્ટો રમી શકો છો. આવી રીતે લીગલ થઈ ગયો છે અને લોકો રીતે ઇન્ફ્લુઅન્સ થાય છે અને પૈસા બરબાદ કરે છે, લાઈફ બરબાદ કરે છે. પણ કોઈને તમે ભગવદ ગીતા આપશો કે આવો તમે સંઘમાં જોડાઓ, ઇસ્કોનમાં જોડાઓ, હરે કૃષ્ણના મહામંત્રના સંકીર્તનમાં જોડાઓ, તો કોઈ આ બધું ફાલતુ લાગે છે લોકોને. એ બધું ફાલતુ લાગે છે. જે તમને શુદ્ધ ચીજો છે, જે ફ્રીમાં આપે છે, એ બધી ફાલતુ લાગે. પણ 500 રૂપિયાની પિક્ચર જોવા જશે, આવી બધી ખરાબ પિક્ચર જોઈને પોતાનું મન પણ ખરાબ કરશે, બીજાના પણ લાઈફ ખરાબ કરશે. એવામાં એ લોકોને ઇન્ટરેસ્ટ છે. તો પવિત્રતા નથી, આચરણ એવા છે અને સત્ય જોવાનું મળશે જ નહીં. કારણ કે એ લોકોને પોતાને જ નથી કે ભાઈ સત્ય શું છે. પોતે જે મન થાય છે એ કરે છે. એટલે મંદિર જયારે આપણે જાય તો એટિકેટ્સ કેમ રાખે છે મંદિરમાં પણ સારા કપડા, કોઈ ટૂંકા કપડા પહેરીને, એક્સપોઝ કરીને નહીં. તમે મંદિર જાઓ છો કે પોતાના પ્રદર્શન કરવા જાઓ છો. એક વચ્ચે લાસ્ટ યર એક રીલ આવી હતી કેદારનાથના બારે એક કપલ્સ પ્રપોઝ કરે છે એકબીજાને રીલ બનાવવા માટે. તમે રીલ બનાવવા માટે તમે પ્રપોઝલનો રાખ્યો છે અને તમને લાગે છે તમે શિવને પાર્વતી બની જશો આવી રીતે આવો વિડીયો નાખીને કે પ્રપોઝ કર્યું આવા ધામમાં. તમે ધામ કોના માટે જાઓ છો? ભક્તિ માટે તમે ધામ જાઓ છો, ભગવાનના દર્શન કરવા માટે તમે ધામ જાઓ છો, કે પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે તમે ધામ જાઓ છો, કે તમે વાયરલ થાવ, તમે ફેમસ થાવ, કે જો અમે કેટલો સરસ પવિત્ર ધામમાં અમે આવી રીતે એકબીજાને પ્રપોઝ કર્યો. અરે એટલે એટલી સ્ટુપિડિટી હતી, કારણ કે જ્ઞાન નથી, અજ્ઞાનતા છે, સમજ નથી. તો જ્યારે તમે ધામ જાઓ છો તો ભક્તિ માટે જવું જોઈએ, ભગવાન માટે જવું જોઈએ, કે તમે કેવી રીતે શુદ્ધ થાવ એના માટે જવું જોઈએ, કે આપણે જે પાપ કર્મો કરે છે એનાથી આપણે કેવી રીતે આગળ વધી શકીએ, બહાર નીકળી શકીએ, કેવા એ ભક્તિના ભાવથી ભગવાનના દર્શન થઈ શકે, ભગવાનના કેવી સેવામાં લાગી શકે, ભક્તોના કેવી રીતે સેવામાં લાગી શકે, કોઈ એવા ગુરુના આશ્રયમાં જઈને એ ધામમાં જયારે આપણે જઈશું, કોઈક એવા આપણને આધ્યાત્મિક જે કોઈ વૈષ્ણવ હોય કે એવા ગુરુ મળવા જોઈએ, એમનું આપણે ચિંતન કરવું જોઈએ, સાંભળવું જોઈએ, શ્રવણ કરવું, એના માટે આપણે ધામ જવું જોઈએ. નામ જાપ થઈ શકે, વધી શકે, આપણી ભક્તિ કેવી રીતે વધી શકે. પણ લોકો આવી રીતે રીલ્સ બનાવવા જાય છે અને આવું બધું શો ઓફ કરે છે. તો એ બધું ખોટું છે. આચરણ જ એ લોકોનો ખોટો છે અને સત્ય નથી. ને 6.8 સોરી, હરે કૃષ્ણ. અસત્યમ પ્રતિષ્ઠન્તે જગદ આહુરનીશ્વરમ અપરસ્પર સંભૂતમ કિમ મન્યત કામ હૈતુકમ. હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તેઓ કહે છે કે આ જગત મિથ્યા છે, તેનો કોઈ આધાર નથી અને તેનું નિયમન કરનાર કોઈ ભગવાન નથી. તેમનું કહેવું છે કે તે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે અને કામ સિવાય તેનું બીજું કોઈ કારણ નથી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી. યસ, તો અહીંયા કહે છે કે જે આસુરિક લોકો હોય છે એ લોકોને વિશ્વાસ જ નથી કે જે આખું જગત છે કોના ઉપર આધારિત છે, એ લોકોને કોઈ કંટ્રોલ જ નથી, કોઈ નિયંત્રક જ નથી, કોઈ કારણ જ નથી ને જે ઇફેક્ટ છે, જે કોઈ અસર જ નથી. આપણને ખબર છે બ્રહ્મ સંહિતામાં ભગવાન કહે છે સર્વ કારણ કારણમ અનાદિરાદિર ગોવિંદમ તમહમ ભજામિ. તો સર્વ કારણના કારણ આપણને ખબર. જ્યારે ભગવદ ગીતા વાંચે, ભગવાનના શબ્દો વાંચે, આપણને ખબર છે કે આપણે ક્યાંથી આવે છે, શું આપણા સોર્સ છે, ભગવાનના આપણો સોર્સ છે, સ્ત્રોત છે, બધા ચીજોના સ્ત્રોત છે. હમ બીજ પ્રદપ પિતા, બધાના બીજના પિતા છે. પણ આ લોકો કહે છે એડમ અને ઈવ આવ્યા હતા, એડમ અને ઈવ આવ્યા હતા, એડમે એપલ ખાધું, ઈવે એપલ ખાધું, એના મોઢામાંથી એટલે પ્રજા થઈ. પણ આપણે ખબર છે કે આપણે સપ્ત ઋષિમાંથી 4 મનુઓ જે છે, મનુઓ શું છે, માનવતાના પિતા, ત્યાંથી આપણે આવ્યા છે. આપણું આખા બધા શાસ્ત્રોમાં લખ્યું છે, મહાભારત, જે બધા આપણે ઉપનિષદ છે, પુરાણો છે, એમાં લખ્યું છે. પણ એમાં કોઈને વિશ્વાસ નથી અને એ લોકોને લાગે છે આ કામ ઈચ્છાથી જ આખું આ જગત ચાલી રહ્યું છે, કામ વાસનાથી ચાલી રહ્યું છે. અને કોઈ બધા ગ્રહો એના ઓટોમેટિકલી ફરી રહ્યા છે. એટલું સરસ ગ્રહ, એટલું પરફેક્ટ ગ્રહ, ઓટોમેટિક કે 2 બિગ બેંગ થિયરી, 2 ગ્રહ અથડાણા, એમાંથી એક આ પૃથ્વી બની. તમે 2 બોમ્બ ફોડો, કોઈ ફટાકડા ફોડી દો 2 દિવાળીના, એમાંથી શું કઈ ઉત્પન્ન થવાનું છે? એક નાનો સીડ ઉત્પન્ન નહીં થાય, બીજ ઉત્પન્ન નહીં થાય, કોઈ પ્લાન્ટ જ નહીં આવે, કોઈ સેપલિંગ પણ નહીં આવે, પૌધા પણ નહીં નીકળે એમાંથી. અને આ લોકો કે આટલો મોટો ગ્રહ, 2 ગ્રહ અથડાણા, આટલું સરસ ક્રિએશન થઈ ગયું. કેટલા ન્યુક્લિયર એટમ બોમ્બ, કેટલા બોમ્બ્સ ફોડે છે આજકાલ ટેરરિસ્ટ લોકો. શું નિર્માણ થાય છે? કાંઈ નિર્માણ નથી થતું. પણ આવી બધી થિયરી છે, મે બી પરહેપ્સ ને અન્ય આવા લોકોને નોબેલ પ્રાઇઝ ને બધા મળે છે. પણ અંધકાર છે. આપણા શાસ્ત્રોમાં બધું લખ્યું છે ક્યાંથી આપણે જનઈમાં છે, બધા કે આપણે વાનરમાંથી આવ્યા છે, બધી હિસ્ટ્રી આપણી કઈ છે. પણ એકચ્યુઅલી આ ઇતિહાસ છે, આ રિયલ નોલેજ છે, આ આપણું વિજ્ઞાન છે. પણ એમાં કોઈને વિશ્વાસ નથી, કોઈને એને લાગે છે જગત મિથ્યા. શું કે છે? બ્રહ્મ સત્ય, જગત મિથ્યા. આ જગત મિથ્યા નથી, આ જગત સાચું છે. અત્યારે આપણે એકબીજા સાથે વાત કરી રહ્યા છે, આપણે ક્રિયા કરી રહ્યા છે, કાર્ય કરી રહ્યા છે. યસ, મિથ્યા એટલે અહીંયા જે સુખ છે
એ સુખ ટેમ્પરરી છે, આ જગત ટેમ્પરરી છે, રિયલ છે પણ ટેમ્પરરી છે, શાશ્વત નથી. યસ, 1 સેકન્ડ. હા, કોઈ આધાર નથી. જેમ ભગવાન કહે છે કે એક મોતીની માળા કેવી રીતે સરસ પીરોવેલી છે, એ રીતે બધા ગ્રહો એમની એનર્જીથી, એમની શક્તિઓથી એ બધું ચાલી રહ્યું છે. ભગવાન પોતે કહે છે પણ એમાં વિશ્વાસ નથી કોઈને. અને કામ સિવાય બીજું કોઈ કારણ નથી. કામ સિવાય જગતમાં આપણે કેમ આવ્યા છે? આપણા જે કર્મ ને ઈચ્છાના લીધે આપણને આ પ્રકૃતિએ બોડી આપી છે, અને એના માટે નથી આપી કે આપણે એન્જોય કરી શકીએ. અત્યારે આપણને લાગે છે કે આપણને એન્જોય કરવા માટે આ જગત મળ્યું છે, પણ એકચ્યુઅલી આપણે અહીંયા ભગવાન એક પ્રાયશ્ચિત કરવા માટે આપણને અહીંયા નાખ્યા છે, કારણ કે આપણને અહીંયા એન્જોય કરવું હતું. પણ ભગવાન કહે છે તમે એ બધું છોડો, બંધાઈ જશો કર્મમાં, તમે મારા પાસે આવો ને મુક્ત થઈ જાઓ, કમ બેક હોમ, બેક ટુ ગોડ હેડ, કે પાછા ઘરે આવો. ત્યાં આનંદ ને આનંદ છે. જેમ આપણે જોયું આધ્યાત્મિક જગત કેવું છે, ત્યાં સુખ જ છે, રોજ નવી ક્રિયા થાય છે, ભગવાનની ભક્તિમય સેવામાં બધું થાય છે, આનંદમય હોય છે બધા. ત્યાં નથી દુઃખ, જરા કે જન્મ મૃત્યુ ને વ્યાધિ. અહીંયા બધું છે, જન્મ મૃત્યુ જરા વ્યાધિ છે, ને આપણને લાગે છે આપણે એન્જોય કરી રહ્યા છે, આપણે આ પ્રકૃતિના સ્વામી બનવાની ટ્રાય કરી રહ્યા છે. રાવણે તો ટ્રાય કરી હતી કે એક આવી રીતે એક સ્ટેરકેસ બનાવે, એક સીડી બનાવે કે સ્વર્ગમાં આપણે પહોંચી શકીએ છીએ ચાલીને જ, ધરતી ઉપરથી સ્વર્ગ સુધીની એક રીતે શું કહેવાય સીડી દાદરા બનાવવાની ટ્રાય કરી હતી. પણ જ્યાં સુધી અમારી લાયકાત નથી, ક્વોલિફિકેશન નથી, આપણે સ્વર્ગમાં જઈ જ નહીં શકીએ. દાદરા કેટલાય દાદરા બનાવી લેશો, અત્યારના મૂનમાં જવાની ને સનમાં જવાની જે બનાવે છે, પણ લાયકાત હોય તો તમને દેખાશે. તમારી ચક્ષુ તમારી દૃષ્ટિ જ નથી, આપણી અપૂર્ણ સેન્સીસ છે, અપૂર્ણ ઇન્દ્રિયો છે, આપણી પૂર્ણતા નથી. ભગવાન એમના આંખોથી ખાઈ શકે છે, મનથી ક્યાંય પણ પહોંચી શકે છે, હાથેથી ચાલી શકે છે, મનથી આવી શકે છે ગોલોક વૃંદાવનથી ધરતી ઉપર. પણ આપણે તો ખાલી આંખેથી જોઈ જ શકશું ને મોઢામાંથી ખાઈ શકશું. મોઢામાંથી હું કઈ સંતાન પ્રોડ્યુસ નહીં કરી શકું. ભગવાન તો એક નજરે જોઈ છે ને પ્રકૃતિના ગતમાં બીજ નાખે છે. તો આપણે કઈ આંખેથી કઈ ખાઈ નથી શકવાના, હાથથી ચાલી નથી શકવાના, કે મનથી કઈ પહોંચી નથી શકવાના. તો આપણી અપૂર્ણ ઇન્દ્રિયો છે. એતામ દૃષ્ટિમ અવષ્ટભ્ય નષ્ટાત્માનોલ્પબુદ્ધય પ્રભવન્ત્યુગ્ર કર્માણઃ ક્ષયાય જગતો હિતાઃ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. આવા નિષ્કર્ષોને અનુસરતના આત્મજ્ઞાન ગુમાવી દીધેલા બુદ્ધિહીન આસુરી લોકો એવા અતિ અહિતકર અને ભયાવહ કાર્યોમાં પરોવાયેલા રહે છે કે જે જગતના વિનાશ માટે હોય છે. હરે કૃષ્ણ. યસ, તો કારણ કે આ લોકોને શાસ્ત્રનું જ્ઞાન નથી, તો પોતાના જ તર્ક વિતર્કથી પોતાના જ કન્ક્લુઝન્સ કાઢે છે, પોતાના જ અનુમાન કાઢે છે, માનસિક અનુમાનથી એ લોકો બધું કામ કરે છે કે આપણે આ કરીએ અને એવી રીતે શું કેવું આવી રીતે પ્રોડ્યુસ કરે છે. પછી આવી રીતે પોલ્યુશન થાય છે, જે લોકોના મન થાય એ લોકો કરે છે, વિચારતા નથી કે આપણે બીજાને હાનિ પહોંચાડે છે શું છે. આજકાલ કેટલું કેમિકલ્સ ની બધી ફેક્ટરીઝ હોય છે, શું કરે છે, નદીઓ પોલ્યુટ થાય છે, એર પોલ્યુટ થાય છે. આ પ્લાસ્ટિક સૌથી ફર્સ્ટ ઇન્વેન્શન છે આ પ્લાસ્ટિક. એનાથી કોઈનું શું આપણું પ્રોગ્રેસ થવાનું છે. તો એ બુદ્ધિહીન, અહીંયા ભગવાન કહે છે બુદ્ધિહીન, અને બીજાનું એ આ કરે છે, સંસારનો વિનાશ કરે છે. એટમ બોમ્બ, ન્યુક્લિયર બોમ્બ, આ બધા બોમ્બ પ્રોડ્યુસ કરીને બધાને ન્યુક્લિયર સુપર પાવર બનવું છે. આખીરમાં તો પોતાના જ કન્ટ્રીને પણ ડિસ્ટ્રોય કરશે અને બીજાને પણ ડિસ્ટ્રોય કરશે. એમાં શું ક્રિએટ થવાનું છે? પાવરફુલ બનવા માટે ન્યુક્લિયર એટમ બોમ્બ આ બધા ઇન્વેન્શન થાય છે, એનું કોઈ મિનિંગ નથી, બધું નુકસાન જ છે. પછી અહંકારમ બલં દર્પં કામં ક્રોધૈ ચ સંશ્રિતાઃ મામાત્મ પરદેહેષુ પ્રદ્વિષંતો ભયસૂયકાઃ. હરે કૃષ્ણ. જય શોભા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મિથ્યા અહંકાર, બળ, ઘમંડ, કામ તથા ક્રોધથી મોહિત થઈને આસુરી મનુષ્ય પોતાના શરીરમાં તથા બીજાઓના શરીરોમાં સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષ્યા કરે છે તથા વાસ્તવિક ધર્મની નિંદા કરતા રહે છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, તો જે આવી રીતે અહંકારી હોય છે, જે બલનું પ્રદર્શન કરવું હોય છે કે હું શક્તિશાળી છું, ને મિથ્યા અહંકાર, ખોટો અહંકાર, પોતા માટે જે ઘમંડ છે, તો એનાથી શું થાય છે? તો સામેવાળાને હેરાન કરે. તો સામેવાળાના અંદર પણ પરમાત્મા છે, તો એ એકચ્યુઅલી એને જ તકલીફ પહોંચાડે છે. પોતાના અંદર પણ પરમાત્મા છે, એને ખબર જ નથી, આત્મ સાક્ષાત્કારી જ નથી, જ્ઞાન જ નથી. તો એ પોતાનું પણ ડિગ્રેડ કરે છે આવી રીતે ઈર્ષાથી. તો એ ઈર્ષા હોય છે. જેમ અહીંયા રાઈટ હેન્ડ સાઈડમાં કોનો ફોટો છે? કોઈની યાદ છે? કઈ લીલા છે?
શિશુપાલ યસ હરી બોલ યસ. તો આ શિશુપાલ જયારે શિશુપાલ 100 વખત એને આ મળ્યું હતું કે 100 વખત એ ભગવાનનું ખરાબ ખોટું કહી શકે છે, પણ જો 100 ઉપર જશે તો તરત ભગવાનનું સુદર્શન નીકળે છે અને એનું ગળું કાપે છે. ને અહીંયા તમને અહીંયા આ ફોટામાં દેખાશે કે એના જો અહીંયા હાર્ટમાંથી જેને આત્મા નીકળે છે ને સીધી ભગવાનના કમળ ચરણમાં જાય છે, કારણ કે ભગવાન એનો વધ કર્યો હતો. તો ભગવાન આવા આસુરિક લોકો બધા કહે છે. ગઈકાલે સરસ મેં ભાગવતમનો લેક્ચર સાંભળ્યો, એમાં પ્રભુજી કહેતા હતા કે કંઈક ક્વેશ્ચન પૂછ્યો કે શું ભગવાન ખાલી ભક્તોને જ કેમ વધારે કૃપા કરે છે, આસુરોની કેમ કૃપા નથી કરતા? પણ એકચ્યુઅલી જયારે આપણે જોવા જઈએ છીએ તો ભગવાન આવા આસુરીને વધ કરીને એકચ્યુઅલી એ લોકોના ઉપર પણ કૃપા હોય જ છે ને, કારણ કે એ લોકો તરત ભગવાનના શરણે વયા જાય છે, એટલે કે આત્મા તરત ભગવાનના કમળ ચરણે વહી ગઈ, એટલે મુક્ત જ થઈ ગઈ. તો એનો મતલબ એ નથી કે આપણે આસુરિક બની જવાનો છે, પણ ભગવાન પણ ચાન્સ આપે છે કે આવી રીતે આસુરિક આસુરો લોકોનો પણ ઉદ્ધાર થાય છે. પણ જયારે ભગવાન ડાયરેક્ટ આસુરોનો વધ કરશે તો બીજા જેવા આસુરો બધા ટેરરિસ્ટને એનો કઈ ભગવાન ઉદ્ધાર નથી કરવાના. એ પછી ભગવાન એવી રીતે જોનીમાં નાખશે કે એ લોકો હંમેશા એવા જ કાર્ય કરે. પણ આ તો શિશુપાલ પણ ભગવાનનું ચિંતન કરતો નેગેટિવલી, કંસ પણ કૃષ્ણ ભગવાનનું ચિંતન પણ નેગેટિવલી પણ ચિંતન કરતા હતા ભગવાનનું, પણ નેગેટિવ. પણ આપણે નેગેટિવ વેમાં નથી ચિંતન કરવાનું, આપણે તો પોઝિટિવ બનાવવાનું છે. આપણે સારા ભાવથી ભગવાનનું ચિંતન કરવાનું છે. તો અહીંયા જે છે જે બીજા સાથે અહંકારી હતો, અને તો ભગવાન સાથે અહંકાર હતો, ભગવાન સાથે એને ઈર્ષા હતી, કારણ કે ભગવાને રૂકમણીને કિડનેપ કરી અને શિશુપાલને એકચ્યુઅલી નક્કી થઈ ગયા હતા રૂકમણી સાથે લગ્ન, તો એને ભગવાન સાથે ઈર્ષા હતી. તો જે આ લોકો બધા મોહગ્રસ્ત હોય છે, મોહિત હોય છે ક્રોધમાં, કામ તથા ક્રોધથી. તો એટલે પોતાના શરીરનું પણ નુકસાન. જે આપણે ક્રોધ કરશું ચીજો પર તો આપણા બોડીમાં કેટલા રોગ ઉત્પન્ન થશે આપણને ખબર છે કે નેગેટિવ જેટલું આપણે વિચારશું, નેગેટિવ સોચશું, આપણી હેલ્થ જ ખરાબ થાય છે, પોતાની હેલ્થ ડિસ્ટ્રોય થાય છે, પોતાને સ્ટ્રેસ આવે છે, મેન્ટલ સ્ટ્રેસ પણ આવે છે, ફિઝિકલ સ્ટ્રેસ પણ થાય છે. રોગ ઉત્પન્ન એના લીધે જ થાય છે, કારણ કે મન શુદ્ધ નથી, મન શાંત નથી. તો આ કામ, વાસના અને ક્રોધ જે છે એ જ આપણું બોડીને પણ પતન કરી રહ્યું છે. અને પરમાત્માને જે છે એ પણ તકલીફ આપણે આપી રહ્યા છે, અને જે એકચ્યુઅલ વાસ્તવિક ધર્મ છે એનું આપણે આ કરી રહ્યા છે, અપમાન કરી રહ્યા છે, નિંદા કરી રહ્યા છે. જ્યારે આપણે ભગવાનનું કરતા નથી ને બધા જે બ્લાસ્ફેમ કરે છે, વૈષ્ણવાને જ્યારે ડિફેમ કરે છે લોકો, કે ઘણા છે ઇસ્કોનના એવા ઘણા કોન્ટ્રોવર્શિયલ વિડીયોઝ છે, બધા લોકો ખોટું ખરાબ બોલતા હોય છે કે હા ઇસ્કોન તો ફોરેન ફંડેડ ઓર્ગેનાઇઝેશન છે, ટેરરિઝમને ફંડ કરે છે. ને જે મેં તમને કીધું ને, હિન્દુ જિહાદ કરીને એક શબ્દ બોલ્યા હતા કોઈક તો ડોક્ટર, કે તમે આ શું કોઈ તિલક લગાડીને માતાજી ગયા હશે ડોક્ટર પાસે, તો કે તમે તો હિન્દુ જિહાદ કરી રહ્યા છો. અરે આવા શબ્દ યુઝ કરે છે. એટલે આખા ધર્મનું આ લોકો શું કહેવાય છે નિંદા કરી રહ્યા છે. તો આ અપરાધ કહેવાય છે. જેટલા શુદ્ધ ભક્તો આપણે પણ કોઈ જયારે વૈષ્ણવ હોય, કોઈ પણ નામ જાપ કરતું હોય, આપણે કોઈ દિવસ જજ નથી કરવાનું, કારણ કે આપણે જજ કરીએ છીએ તો આપણે પણ ખોટા કર્મ બાંધીએ છીએ, આપણે વૈષ્ણવ અપરાધ કરીએ છીએ. આપણે પોતાની ભક્તિ જોવાની છે કે આપણું શુદ્ધ ભક્તિ થાય છે કે નહીં. ભલે એ જે ભક્તિ કરતા હશે, કાંઈક એનાથી ખરાબ કામ થઈ હશે, કે આપણને લાગતા હશે કે ખરાબ કામ છે, પણ એકચ્યુઅલી કઈ ભાવમાં કરે છે આપણને નથી ખબર. તો વી કેન નોટ જજ એની વૈષ્ણવા કે જે ભક્તિના માર્ગમાં હોય, આપણે જજ જ ના કરી શકીએ. જજમેન્ટ આપવાનું જ નહીં, પાસ જ નહીં કરવાનું, નથી બોલવાનું, કોઈ દિવસ શંકા નથી રાખવાનું, ડાઉટ નથી રાખવાનું. આપણે જોવાનું છે કે આપણી ભક્તિ કેવી રીતે આપણે સફળ કરી શકીએ અને આગળ વધી શકીએ છીએ. કોઈના સાથે ઈર્ષા ભાવ નહીં કે અહંકાર નહીં. ઘણા લોકો છે ભક્તિમાં પણ એમ લાગે છે કે આ કેમ મને આવું કામ મળ્યું, ભક્તિનું મને આનો કેમ આટલો સરસ કામ મળ્યો, એવું ભાવથી કરશો તો એ તમારી ભક્તિ ત્યાં જ અટકી જવાની છે, એ આગળ વધવાની જ નથી. આપણે ખાલી કૃષ્ણ ભાવના અમૃતમાં ભાવના માટે કૃષ્ણ ભગવાન પ્રસન્ન થાય એ જ આપણે જોવાનું છે કે કૃષ્ણ ભગવાન પ્રસન્ન થશે કે નહીં, આપણી ભક્તિથી આપણે એવી સેવા આપી રહ્યા છે કે નહીં, એક્સેપ્ટ કરે છે કે નહીં, એ ભાવથી આપણે ભક્તિ કરવાની છે કે ભગવાનનો આપણને પ્રેમ મળી શકે. પણ આસુરિક લોકો છે એ સમજી જ નહીં શકે. એ લોકોને તો પોતાના કર્મ ઉપર પણ બિલીફ નથી કે સારા કર્મ છે કે ખોટા કર્મ છે, કર્મ છે કે નહીં એ પણ બિલીફ નથી. એટલે એ લોકો મન ઘાયરું કરે છે, મનથી એ લોકો કામ કરે છે કે બસ મને લાગે છે આજ સારું છે, આવી રીતે જ કરવું જોઈએ. આસુરીમ યોનિ માપન્ન મૂઢ જન્મની જન્મની મામ પ્રાપ્ય એવ કૌંતેય તતો યાન્ત્ય ધમ્મામ ગતિમ. હરે કૃષ્ણ. હે કુંતીના પુત્ર, આસુરી જીવનની જાતિઓમાં વારંવાર જન્મ મેળવનાર આવી વ્યક્તિઓ ક્યારેય મારી પાસે ન આવી શકે. ધીમે ધીમે તેઓ અસ્તિત્વના સૌથી ઘૃણાપ્રદ પ્રકારમાં ડૂબી જાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ, તો અહીંયા ભગવાન કહે છે હે કુંતી પુત્ર, પાછા કુંતી મહારાણીને યાદ કરે છે. અને કુંતી મહારાણી એકદમ સરસ પ્રિય ભક્ત હોય છે. કુંતી મહારાણીની સ્તુતિ સાંભળો તમે ભાગવતમ જયારે સાંભળો કે વાંચો,
બહુ સરસ છે. તો અહીંયા કહે છે કે આસુરી જીવનમાં જે જાતિઓના વારંવાર જન્મ, કે આસુરી જે ભગવાન કહે છે કે જે આસુરિક હશે ને એને એવા જ ગર્ભમાં નાખશે કે એ પાછો આસુરિક જ બને. કારણ કે એને જોઈએ જ છે કે એ જ બરાબર છે, એ જ સારું કામ કરે છે, એને જ ખબર છે શું કરવું જોઈએ એના મનથી. તો એ આસુરિક પ્રવૃત્તિમાં જ ભગવાન નાખશે, એનો કોઈ દિવસ ઉદ્ધાર જ નહીં થાય, ચાન્સ જ નહીં મળે. તો આપણે એટલે હવે ખબર છે, જયારે આપણે વાંચીએ છીએ, સાંભળીએ છીએ કે હવે આપણી પણ એવી ક્વોલિટીઝ ડેવલપ કરવાની છે કે આપણી પ્રવૃત્તિમાં ના જાય અને પાછા એમાં પડી ના જાય. એટલે આપણે હવે સુધારવાની છે આપણી લાઈફ, કે ખરાબ નથી કરવાની. તો અહીંયા કહે છે કે આ વ્યક્તિઓ ક્યારેય પણ મારી પાસે નહીં આવી શકે. ભગવાન પોતે કહે છે અહીંયા 16.20 અને ધીમે ધીમે તે એવો અસ્તિત્વમાં ઘૃણાસ્પદ પ્રકારમાં ડૂબી જશે કે એટલે ખબર જ નહીં કે એનું પતન થઈ જશે. તો એવા ખરાબ ખોટા કામ કરશે તો એ એવા નીચલા યોનિમાં જતા જશે ને પાતાળ લોક તરફ એનું જર્ની એ કરીએ છે. અને શું કારણ કરે છે? કારણ કે આ કામ, ક્રોધ, લોભ, મોહ આ જે છે આ બધી ચીજો માટે એ પાછળ જાય છે. અત્યારના બધા કહે છે કે આ તો ઉંમર છે જલસા કરવાની, કોણ જોવા ગયું છે, આ બધું સત્ય છે કે લખ્યું છે કે નહીં. અત્યારના જીવી લો, જલસા કરી લો, આ જીવન છે, એન્જોય કરવા માટે ભગવાને લાઈફ આપી છે. અરે તમે વાંચ્યું છે ભગવાને શેના માટે લાઈફ આપી છે? અને તમે કહો છો કે બસ જીવો ઓર જીને દો, એવી રીતે બધા બોલતા હોય છે. પણ અહીંયા કૃષ્ણ કહે છે કે જે આવા આસુરી પ્રવૃત્તિના હશે તો એ ક્યારેય એમનો ઉદ્ધાર નહીં થાય. ભગવાન એવી જ યોનિઓમાં નાખતા જશે એમને કે એનું પતન થતું જશે. હવે 16.21 કે શું કારણ છે પતન થવાનું, શું મેઇન કારણ છે આસુરિક પ્રવૃત્તિના થવાનો? તો અહીંયા ભગવાન કહે છે ત્રિવિધમ નરકસ્યેદં દ્વારનાશનમાત્મનઃ કામ ક્રોધ તથા લોભ તસ્માદેતત્રયં ત્યજેત. જય શ્રી માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. કૃષ્ણ માતા. આ નરકના 3 દુઃખ, હાલ. કામ, ક્રોધ અને લોભ, દરેક શાળા મનુષ્યએ તેમનો ત્યાગ કરવો જોઈએ, કારણ કે તેમનાથી આત્માનું પતન થાય છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. યસ જિગીષા માતાજી, તમને કંઈક કેવું છે? હરે કૃષ્ણ. તમારો વચન. બધી જતી સોરી માતાજી. હરે કૃષ્ણ. હવે તો ભાવાર્થ બોલતી હતી પણ માતાજી બોલી દીધું. નેક્સ્ટ લઈ લેજો તમે. યસ, ઓકે ઓકે, થેન્ક યુ માતાજી. યસ, તો અહીંયા કહે છે કે આ નર્કના 3 દ્વાર, તો એ કયા છે? કામ, ક્રોધ અને લોભ. તો આ જે 3 છે એ નર્કના દ્વાર ખોલી રહ્યા છે. અગર આપણા કામ વાસના હશે, કામ વાસના એટલે વાસના ખાલી સ્ત્રી કે પુરુષ વસ્તુ વાસના નહીં, પણ પૈસા કમાવાની પણ વાસના હોય છે, ખોટી આદતો હોય છે, એ પણ વાસના જ છે. જેનાથી આપણે આસક્તિ છે. દારૂ પીવાનું લત હોય છે, કોઈ જુગાર રમવાની લત હોય છે, નશો કરવાની લત હોય, તો એ બધા કામ વાસના જ કહેવાય છે. ક્રોધ, કારણ કે એ બધું કરશું તો ક્રોધ ઉત્પન્ન થવાનું જ છે. આપણે બધી અજામિલની સ્ટોરી જોઈ હતી, આપણે પતનના કારણ જોયા હતા કે જે ઇન્દ્રિય વિષયોથી આસક્તિ થાય છે તો પછી વાસના ઉત્પન્ન થાય છે, વાસનાથી પછી ક્રોધ ઉત્પન્ન થાય છે. અગર પૂર્તિ થાય તો ક્રોધ ઉત્પન્ન થશે, ઈર્ષા વધે છે કે આની પાસે છે મને ગમે છે પણ આની પાસે કેમ છે, મારી પાસે કેમ નથી, એટલે આપણી ઈર્ષા થઈ જાય છે. આપણને ગમતું નથી કે સામેવાળા પાસે એ ચીજ છે, મને પણ એ જોવે છે, તો એ ક્રોધ ઉત્પન્ન થાય છે. અને પછી લોભ, કે આપણે પણ વધારે વધારે પ્રયાસ કરે તો લોભી થઈ જાય છે ચીજો માટે. તો કામ, ક્રોધ અને લોભ આ જે 3 ચીજ છે, ભગવાન અહીંયા કહે છે કે એ તે જે સમજદાર મનુષ્ય છે, જે ભક્તિ કરે છે, ભગવાનનું જ્ઞાન લેવા માટે આગળ વધે છે, તો એને આ 3 ચીજોનો પરિત્યાગ કરવો જોઈએ. તો જ આપણે આગળ વધી શકશું, નહીં તો આપણું ત્યાં ને ત્યાં અટકી રહેશું, ભક્તિમાં આગળ વધી નહીં શકે અને આત્માનું પતન થાય છે. ઘણા લોકો છે જે ઇસ્કોન છોડીને વયા જાય છે, નામ જપ પણ નહીં કરતો હોય. કેમ? કારણ કે એવા કલયુગમાં જે માયાનો પ્રકોપ છે એ વધારે સ્ટ્રોંગ છે. કલયુગમાં જે 3 ગુણો છે માયાના, એ વધારે સ્ટ્રોંગ છે. એ આપણને ટેમ્પ્ટ જ કરશે. કારણ કે આપણે અત્યારના આપણે આજુબાજુ બધું જોશું એવું જ છે, બધું ટેમ્પટેશન જ છે. જે ટીવી હોય કે રેડિયો હોય કે એડવર્ટાઇઝિંગના બોર્ડ્સ હોય કે ક્યાંય પણ તમે જાઓ, બધા એ જ દેખાડે છે, ટેમ્પટેશન જ આપે છે. પણ આપણને હવે ખબર છે, જયારે આપણે રીતે શાસ્ત્ર વાંચીએ, એવો સંગ રાખશું, સાંભળશું, ભક્તિ કરશું, આગળ વધશું, નામ જાપ કરશું, તો આપણને એ બધું કંટ્રોલમાં આવશે. અને આપણે ટ્રાય જ કરવાની છે કે આપણે કેવી રીતે કંટ્રોલ કરી શકે છે ને ના આપણું પતન થાય. કારણ કે આ 3 ચીજ છે, અહીંયા ભગવાન પોતે જ કહે છે કે આ પતનના કારણ છે. 21 છે ને? તો અહીંયા આપણે જોઈએ કે પતનના કારણ, કૌરવોના પતનનું કારણ શું હતું? તો આ કામ, ક્રોધ ને લોભ. કેવી રીતે? તો પેલા તો એ લોકોને દ્રૌપદીના પ્રત્યે વાસના, દ્રૌપદી એમની ભાભી માં સમાન હોવી જોઈએ. જેમ લક્ષ્મણ જયારે એ લોકો વનવાસમાં હતા, રામ ભગવાન, લક્ષ્મણ ભગવાન અને સીતા માતા. લક્ષ્મણ ભગવાને જયારે સુગ્રીવને ને બધાને ઓલું સીતા માતાના બધા જે મળે છે ને આભૂષણ, કારણ કે સીતા માતાને જયારે ઓલું હરણ રાવણ લઈ જાય છે હરીને, ત્યારે સીતા માતા બધી એક એમની દાગીના છે એ નીચે નાખતા હોય છે વાનરોના પાસે, કે ક્યાંક આ લોકો ગોતવા આવશે તો એ લોકો એક આવી રીતે ક્લુ આપી દે. તો જયારે દેખાડે છે તો લક્ષ્મણજી કહે છે કે મને નથી ખબર આ સીતા માતાના છે, મેં તો ખાલી એમના ચરણ જોયા છે, તો હું એમની ખાલી
પાયલ જે છે એ જ ઓળખી શકીશ. એટલે કોઈ દિવસ એમને સીતા માતાને આવી રીતે આંખેથી નથી, એટલે એકલી દેર હતા એનો. પણ અહીંયા આ લોકો, આ દુર્યોધન ને આ લોકોની તો કામ વાસના હતી એના પોતાની ભાભી માટે, દ્રૌપદી માટે, તો એટલે એ લોકોનું પતન થાય છે. પછી જયારે નાનો હતો ભીમ, તો એમને મીઠાઈમાં ઝેર મિક્સ કરીને આપી દે છે, કારણ કે ઈર્ષાથી ક્રોધ હતો. કારણ કે એને ખબર હતી કે ભીમ સાથે જે એનો કોમ્પિટિટર હશે, ભીમને પરાસ્ત કરી શકશે નહીં. બીજા ભીમ એક તો શક્તિશાળી ઇક્વલ દુર્યોધન જેટલી શક્તિ હતી એની પાસે, પણ જયારે ઝેર આપી દે છે તો ભીમનો એક પોઝિટિવ થઈ જાય છે કે એ નીચે જઈને પછી એમને વધારે 10,000 હાથી જેટલું બલ મળી જાય છે. પછી અહીંયા છે હસ્તિનાપુરનો રાજા તરફ એમનો લોભ હતો કે એને હસ્તિનાપુરનો રાજા બનવું હતું. એના માટે આખું આ બધું એ લોકો બધા પ્રયાસો કરતા હતા. લાક્ષાગૃહ બનાવ્યું, ભીમને ઝેર આપવાની ટ્રાય કરી, દ્રૌપદીનું ચીરહરણ કરવાનું ટ્રાય કર્યું, પણ શું થાય છે લેન્ડમાં બધું પતન જ થાય છે, કારણ કે આવા દુરાચારી કામ કર્યા એ લોકો, અધર્મી કામ કર્યા, અધર્મથી ચાલ્યા હતા. તો આપણે આ 4 ખામીઓ શું છે? તો ભૂલ કરવાની, એ આપણી ખામી છે. આ 4 જે આપણે કોઈ દિવસ પરફેક્ટ બધા કહે ને, હું પરફેક્શન છું, પરફેક્શનિસ્ટ, પણ આપણી પરફેક્શન છે જ નહીં, કારણ કે આપણે ભૂલ કરવાના જ છે. આપણે ભ્રમિત છે, આપણને લાગે છે જે છે, મે બી આપણને લાગે છે કે હા આ જ સત્ય છે, પણ એકચ્યુઅલી આપણે ભ્રમિત છે, આપણે એકચ્યુઅલ સાચું જ્ઞાન નથી. પછી અહીંયા અપૂર્ણ ઇન્દ્રિયો છે, કારણ કે ભગવાન, જેમ મેં કીધું, ભગવાન સંપૂર્ણ છે. ભગવાન કોઈ પણ ઇન્દ્રિયોથી કાંઈ પણ કાર્ય કરી શકે છે. બેઠે બેઠે ગોલોક વૃંદાવનમાં બેસીને આખું બ્રહ્માંડ ઉત્પન્ન કરી રહ્યા છે. આપણે એક ગ્રહ પણ ક્રિએટ કરવાના છે, એક ગ્રહ પણ નહીં બનાવી શકીએ. આપણામાં એક તાકાત જ નથી. તો આપણી અપૂર્ણ ઇન્દ્રિયો છે. આપણે ખાલી આંખેથી જોઈ શકશું, આંખેથી ખાઈ નથી શકવાના. જેમ ભગવાન તો આંખેથી આવે છે, પ્રસાદ લે છે આપણો, જે સ્વીકારે છે. કેવી રીતે લે છે? આંખેથી લે છે, મનથી વિચારે છે, અને આખી સૃષ્ટિ નિર્માણ થાય છે. પ્રકૃતિને એક નજરે જોઈ છે, અને બધા જીવો ઉત્પન્ન થાય છે. તો ભગવાનના વિચારથી જ બધું થાય છે. આપણે વિચારીને કઈ બનાવી શકવાના છે, ક્રિએટ કરવાના છે, કાંઈ નથી થવાનું. પછી અન્યને છેતરવાની વૃત્તિ, ચીટિંગ કરવાની, ખોટું બોલવાનું પણ ચીટિંગ જ છે. એક્ઝામમાં ચીટિંગ કરવાનું, કોઈ બીજાને ચીટિંગ કરવાનું, કોઈ બીજાને છેતરવાનું. તો આ 4 જે ચીજ છે એ મનુષ્યની ખામીઓ છે. હવે અહીંયા આપણે દેખાય છે કે સતયુગમાં જુદા જુદા ગ્રહો પર પેલા આ હતો દેવી અને પ્રકૃતિના લોકો. તો દેવી લોકો બીજા ગ્રહમાં હતા, ને જે આસુરી લોકો હતા એ બીજા ગ્રહમાં હતા. તો અહીંયા છે વરાહદેવ અને હિરણ્યાક્ષ. તો કોને સ્ટોરી ખબર છે હિરણ્યાક્ષ અને આની વરાહદેવની? કેમ એ લોકો યુદ્ધ કર્યું હતું બીજા ગ્રહોમાંથી આવીને? કારણ કે હિરણ્યકશિપુએ પૃથ્વી છુપાવી દીધી પાણીમાં, અને આપણે અવતાર લઈને પાણીમાંથી પૃથ્વી કાઢી, વરાહ અવતારમાં પ્રભુએ પૃથ્વી બહાર કાઢી. એનું યુદ્ધ છે. યસ. તો આ બે ત્યારે જુદા જુદા ગ્રહમાં. તો હિરણ્યાક્ષે પૃથ્વીને ડુબાડી દીધી જલાશયમાં. તો આમાં પણ વિવાદ થયા હતા કે પૃથ્વીને કેવી રીતે જલાશયમાં ડુબાવી શકે, કે પૃથ્વીમાં જળ છે તો પૃથ્વી પોતાના જળમાં કેવી રીતે ડૂબી શકે. પણ આપણા શાસ્ત્રોમાં લખ્યું છે, અને હવે સાયન્ટિસ્ટે ખોજ કરી છે કે 10,000 ટ્રિલિયન સૂર્યપ્રકાશ વર્ષ, એટલે 10,000 ટ્રિલિયન યર્સ, સનલાઇટ યર્સ દૂર એક એવો જળાશય છે જેમાં હજારો પૃથ્વી ડૂબી શકે છે. આપણા શાસ્ત્રોમાં તો આપ્યું હતું કે વરાહદેવે પૃથ્વીને ડુબાડી હતી, ને ક્યાં ડુબાડી હતી? એવા એક જળાશયમાં ડુબાડી હતી જેમાં હજારો પૃથ્વી ડૂબી શકે છે. કે એવા 1000 પૃથ્વી ડૂબી શકે એટલો મોટો જળાશય હવે સાયન્ટિસ્ટે ખોજ કરી છે. પણ આપણા શાસ્ત્રોને કોઈને માનવું જ નથી. જે સાયન્ટિસ્ટ ફાઇન્ડ કરશે તો આપણને સત્ય લાગે છે, પણ આપણો તો આ તો કેટલા જૂના બધા કથાઓ છે, પુરાણો છે. તો એટલે હિરણ્યાક્ષે એવી જગ્યામાં એને પૃથ્વીને ડુબાડી હતી, એટલે વરાહદેવ આવે છે અને પૃથ્વીને એ જળાશયમાંથી કાઢે છે, પૃથ્વીને બચાવે છે. તો ત્યારે દેવી લોકો એક ગ્રહમાં હતા, ને જે આસુરિક લોકો હતા એ બીજા ગ્રહમાં હતા. પછી શું થાય? એ સતયુગનું વાત છે. અને પછી ત્રેતાયુગમાં શું થાય છે? તો જુદા જુદા દેશમાં. તો આપણને ખબર છે રામ ભગવાન ભારતવંશના છે અને રાવણ લંકાનો હતો. અને પછી દ્વાપર યુગમાં શું થાય છે? એક જ પરિવારમાં આવે છે. તો આપણે જોઈએ કુરુવંશી, એકચ્યુઅલી પાંડવ પણ કુરુવંશી જ કહેવાય, કારણ કે ધૃતરાષ્ટ્ર પાંડવ સગા ભાઈઓ છે, તો એમના પુત્ર પણ એ જ વંશના જ હશે. પણ અહીંયા ધૃતરાષ્ટ્ર શું કરી નાખે છે? એમને સેપરેટ કરે છે ને. પણ એકચ્યુઅલી તો બે સેમ જ ફેમિલીના છે, કાકાઈ દીકરા ભાઈ છે. તો પાંડવ અને કૌરવ, તો પાંડવ બધા ધાર્મિક હતા, દેવી પ્રકૃતિના હતા, અને કૌરવ બધા અધર્મી હતા, આસુરી પ્રવૃત્તિના હતા. અને હવે કલયુગમાં શું છે? તો કલયુગમાં બધા એક જ વ્યક્તિના અંદર દેવી અને આસુરી ગુણો છે. આપણામાં જ રામ છે ને આપણામાં જ રાવણ છે.
આપણે ખુશ પણ હોય છે અને દુઃખી પણ હોય છે, સેડ હોય છે, ડિપ્રેસ્ડ હોય છે. તો હવે આપણે જે આપણો અવાસ્તવિક માસ્ક છે એ આપણે દૂર કરવો જોઈએ. અત્યારના આપણે ડુઅલ ઇમોશન્સ હોય છે, હેપી છે, સેડ છે, સક્સેસ હોય ત્યારે ખુશ હોય છે, ફેલિયર હોય છે ત્યારે દુઃખી થઈ જાય છે, ક્રોધ પણ હોય છે અને આનંદ પણ આવે છે. આપણે હંમેશા ડુઆલિટીઝમાં હોય છે, માન અપમાન આવા આપણે ડુઅલ ઇમોશન્સ હોય છે. ક્યારેક ખરાબ પણ કરીએ છીએ કામ ને ક્યારેક સારા પણ કામ કરે છે. ક્યારેક કોઈક લોકો તો એવું કરે છે, ખરાબ કામ કરે પછી સારા કામ કરે, એમ લાગે કે બેલેન્સ હશે, પણ બેલેન્સ નથી થતું. ખરાબ કામના પણ ભોગવવું પડશે, સારા કામ પુણ્ય ભોગવવા પડશે, બેવનું કરવું જ પડશે. બેલેન્સ કોઈ દિવસ નથી થવાનું લાઈફમાં. તો અહીંયા કઈ છે તો હવે યુગના તો આપણે આ બધા જોયા કે વરાદેવ, હિરણ્યાક્ષ, જુદા જુદા ગ્રહ, સત્યમાં, ત્રેતામાં રામ, ભગવાન રાવણ અલગ દેશમાં, દ્વાપરમાં પાંડવો અને કૌરવો એક જ કુટુંબમાં, અને હવે કલયુગમાં નમ્રતા, અન્ય મદદ કરવાની અને સહનશીલતા એ આપણી દેવી પ્રકૃતિ છે, ક્વોલિટીઝ છે. અને આપણી આસુરી ક્વોલિટીઝ કઈ છે તો ક્રોધ, લોભ, ઈર્ષા, વાસના. તો એ આપણી આસુરી ક્વોલિટીઝ છે. તો આપણે યુદ્ધ કોના સાથે કરવાનું છે? બીજા સાથે યુદ્ધ નથી કરવાનું. મહાભારતમાં યુદ્ધ કરવાનું લખ્યું છે, પણ યુદ્ધ આપણે આપણા સાથે જ કરવાનું છે. આપણે આ બધી ક્વોલિટીઝને હરાવવા માટે યુદ્ધ કરવાનું છે. તો 16.22 એતૈર વિમુક્ત કૌંતેય તપોદ્વારૈસ્ત્રિભિર્નરઃ આચારતિ આત્મનઃ શ્રેયસ તતો યાતિ પરાંગતિમ. યસ જીગીશા માતાજી, તમને જેવું છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે એક કુંતી, જે મનુષ્ય આ નરકના 3 હરે કૃષ્ણ. તમારો અવાજ સંભળાય છે? મને નથી સંભળાતું. નરક છે એટલે એક ના માતાજી હજી સંભળાતું નથી. ઓકે જી સંભળાયું? ના, પાછું બોલો હજી ફરી વાર. હે કુંતી પુત્ર, જે મનુષ્ય આ નરકના 3 ધારોથી બચી ગયેલો હોય છે, તે આત્મા સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી કમસ પરમ ગતિને પામે છે. હરે કૃષ્ણ માતાજી. થેન્ક યુ માતાજી. યસ. તો અહીંયા ભગવાન શું કહે છે કે જે મનુષ્ય આ 3 દ્વારથી બચી જાય છે, કામ, ક્રોધ, લોભથી, કામ, ક્રોધ, લોભને આપણે કંટ્રોલ કરી નાખશું, આપણે એના વશમાં કરી નાખશું, એને આપણે એ ચીજોમાં નહીં પડીએ તો આપણે ધીરે ધીરે આત્મ સાક્ષાત્કારી થશું. આત્મ સાક્ષાત્કારી ક્યારે થશું? જ્યારે આપણે 3 ચીજો છે, જે બધી અટેચમેન્ટ છે. અટેચમેન્ટ શેના માટે થાય છે? આસક્તિ શેના સાથે થાય છે? આ 3 ચીજોના લીધે થાય છે, આ 3 ગુણોના લીધે થાય છે. તો જ્યારે આપણી ભગવાન સાથે આસક્તિ રાખશું, ભગવાન સાથે અટેચ થઈ જશું, ભગવાનનું નામ જાપ કરશું, શ્રવણ કરશું, સાંભળશું, એવા ગુરુના શરણે જશું, સાધુ સંગ રાખશું, તો એ આપણું આ કામ, ક્રોધ, જે વાસના ને બધું લોભ દે છે, એમાં આપણું કંટ્રોલ આવશે. અને ધીરે ધીરે આપણું સેલ્ફ રિયલાઇઝેશનના પ્લેટફોર્મમાં આવશું, શુદ્ધ પ્લેટફોર્મમાં, શુદ્ધ સત્વના પ્લેટફોર્મમાં, ગુણાતીત અવસ્થામાં આવશું. સત્વ, રજો, તમો ગુણથી પણ આપણે પરે થઈ જશું, શુદ્ધ સત્વમાં આવશું. તો અહીંયા ભગવાન કહે છે તો એ કલ્યાણકારી કાર્ય કરે છે. એટલે એવા પછી આપણે એવા કાર્ય કરે છે અને પછી ધીરે ધીરે આપણે ભગવાનને જે પરમ ગતિમ છે, તો ભગવાનનું ધામ છે એ પામી શકે છે. જેમ અહીંયા ફોટામાં દેખાડે છે કે સૌથી પહેલા આપણે શું છે, આપણે જોઈએ તો શ્રદ્ધા, સાધુ સંગ અને ભજન ક્રિયા. તો ભજન ક્રિયા એટલે શું છે કે ગુરુના શરણે, આધ્યાત્મિક ગુરુના શરણે, જે પરંપરામાં આવે છે, વૈષ્ણવ આવે છે, પરંપરામાંથી જે ભગવાનનું જ્ઞાન આપે છે, ભગવાનના માર્ગે લઈએ છે, ભગવાનનું નામ જાપ કરવાનું કહે છે, નામ જાપ આપે છે. પછી ભલે 4 સંપ્રદાયમાંથી કોઈ પણ એક સંપ્રદાય તમે ચૂઝ કરી શકો. જેમ આપણું ઇસ્કોન છે એ બ્રહ્મ ગૌડિય અથવા સંપ્રદાય છે. પછી શ્રી સંપ્રદાય છે, રુદ્ર સંપ્રદાય, પુષ્ટિ માર્ગ જેમાં આવે છે એ રુદ્ર સંપ્રદાય છે, અને 4 કુમાર સંપ્રદાય જેમાં નિમ્બકાચાર્ય આવે છે. તો 4 સંપ્રદાયમાં જે પણ વૈષ્ણવ આવે છે, જે આચાર્યો આવે છે, એ એકચ્યુઅલી ભગવાનની જ ભક્તિ કરી રહ્યા છે અને ભગવાનનું નામ આપી રહ્યા છે, જ્ઞાન આપી રહ્યા છે. તો એવા આપણે આધ્યાત્મિક ગુરુના શરણે જાય તો ધીરે પછી આપણને રિવીલ કરે છે નોલેજ. આપણા આધ્યાત્મિક ગુરુ તદ્વિધિ પ્રણિપાતિના પરિપ્રશ્નેના સેવયા ઉપદેક્ષ્યંતિ તે જ્ઞાનમ જ્ઞાનિનઃ તત્વદર્શિનઃ. કે આપણે જ્યારે આવી રીતે ગુરુના શરણે જાય ને એકદમ એમની સેવા કરીને વિનમ્ર ભાવથી એમને પ્રશ્ન પૂછે તો એ ગુરુ આપણને જ્ઞાન આપે છે, સત્ય કહે છે. કેમ? કારણ કે એમને સત્ય જોયું છે, એ પોતે સેલ્ફ રિલાઇઝ છે, એ પોતે આધ્યાત્મિક પ્લેટફોર્મમાં છે, એટલે એ બોલી શકે છે ને આપણને ગાઈડ કરી શકે છે. અને પછી આવી રીતે તપસ્યા ચાલુ થાય છે. તપસ્યા કેવી ચાલુ થાય છે? કાંદા લસણ મૂકી દે છે, ચા કોફીની આપણે લત નથી, 4 નિયમોના પાલન કરે છે. તો એ બધી તપશ્ચર્યા હોય છે. અને સેન્સ કંટ્રોલ, એ બધું કરવાથી આપણને સેન્સ કંટ્રોલ આવે છે. ઇન્દ્રિય તૃપ્તિના વિષયોથી આપણે ડિટેચ થાય છે. આપણી એક હાયર ટેસ્ટ આવી જાય છે. લોઅર ટેસ્ટ જે છે, બધી નીચલી ટેસ્ટ છે, એ વહી જાય છે. આસક્તિ, રુચિ જે આપણે કહે છે ટેસ્ટ, એ સેન્સ કંટ્રોલથી. અને પછી આધ્યાત્મિક જ્ઞાન, પછી અંદર જે ભગવાન આપણા પરમાત્મા બેઠા છે એ આપણને અંદરથી નોલેજ આપે છે, આપણને ડિરેક્શન આપે છે, અને એકચ્યુઅલ નોલેજમાં આપણે બેસીએ છીએ અને પરફેક્શનમાં આવે છે. તો જ્યારે આપણને
એકચ્યુઅલ નોલેજનું જ્ઞાન આપણે ભગવાનને સમજી શકે છે. જ્યારે આ બધું ફોલો કરે છે, જે પ્રોસેસ આપી છે ભગવાને, એ આપણે સિન્સિયરલી જ્યારે ફોલો કરશું, સિન્સિયરલી આપણે નામ જાપ કરશું, સિન્સિયરલી આપણે ભક્તિ કરશું, ભગવાનના એક ભાવથી ભક્તિ કરશું, નિસ્વાર્થ ભાવે ભક્તિ કરશું, તો આપણી પ્લેટફોર્મમાં પહોંચી શકે છે. અને ધીરે ધીરે ભગવાનને આપણે જે સુપ્રીમ ડેસ્ટિનેશન છે, ગોલોક વૃંદાવન છે, ભગવાનનું ધામ છે, ભગવાનની કમલચરણની સેવા છે, એ આપણને પ્રાપ્ત થઈ શકે છે. અને ભગવાન અહીંયા પોતે કહે છે 16.22. અત્યારના કોણ ભગવાનને માનવું નથી, તો બધા ગૂગલને ભગવાન માને છે, કારણ કે ગૂગલ બધા પ્રશ્નોના જવાબ આપી દે છે. કંઈ પણ તમે પ્રશ્ન પૂછશો, જવાબ આપી જશે. પણ એકચ્યુઅલી જે આધ્યાત્મિક પ્રશ્નો જે છે, એ ખાલી આપણા શાસ્ત્ર આપી રહ્યા છે. જે સાચા પ્રશ્નો છે, લાઈફનો પર્પસ શું છે, એ ભગવદ્ ગીતા આપે છે. કોઈ યુનિવર્સિટી, કોઈ સ્કૂલ, કોઈ કોલેજ, કોઈ ગૂગલ નહીં આપે. તો 16.23 શાસ્ત્ર વિધિમુત્સૃજ્ય વર્તતે કારતઃ ન સ સિદ્ધિમ વાપ્નોતિ ન સુખં ન પરાંગતિમ. યસ, હરે કૃષ્ણ. જય શ્રી માતાજી. અનમ્યુટ કરજો. કૃષ્ણ. હરે કૃષ્ણ. જે મનુષ્ય શાસ્ત્રોના આદેશોની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે તેમ મનસ્વી વર્તન કરે છે, તે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો કે નથી પરમ ગતિ પામતો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. જે શાસ્ત્રોને ઉપદેશની વાત છે, આદેશની વાત છે, અવહેલના કરે છે, જે શાસ્ત્રો અગેન્સ્ટ જાય છે, જે 4 નિયમોનો ઉલ્લંઘન કરે છે, ગેમ્બલિંગ કરશે, કે દારૂ કરશે, નશો કરશે, આવી રીતે વિચાર કરશે, ગેર સંબંધો રાખશે, નોનવેજ ખાશે, તો એને શું, એ બધું ઉલ્લંઘન જ કરે છે શાસ્ત્રોનું. એ અગર વિરુદ્ધ જશે તો એનું પતન જ થવાનું છે. અને પોતાની ધૂનમાં જે બધું કરે છે, મને લાગે છે મારા હિસાબે આ જ છે, પોતાના જે ફેન્ટસી વર્લ્ડમાં રહે છે, કે આ મારા લીધે આ જ છે, આવી રીતે ચાલવું જોઈએ, અહીંયા મને આનંદ આવે છે, પોતાના ઇન્દ્રિય તૃપ્તિમાં જે લાગેલો એ પોતાનું મન થાય કરતા હોય છે. તો અહીંયા ભગવાન કહે છે, તો તેવા મનસ્વી વર્તન કરે છે, તે નથી સિદ્ધિ પામતો, કે પરફેક્શન જ નહીં આવે છે. આપણી લાઈફનું પરફેક્શન છે કે આપણે આત્મ સાક્ષાત્કાર થાય, બ્રહ્મ જ્યોતિષ સુધી પહોંચે, બ્રહ્માંડ પ્લેટફોર્મમાં આવે, ભગવાનનું આપણે ભક્તિ કરે, એ આપણી લાઈફની પરફેક્શન છે. અત્યારના આપણે ભક્તિ જે કરશું, ભાગવતમનું શ્રવણમ, કે ભગવદ્ ગીતાનું શ્રવણમ, કે વાચન, કે નામ જાપ, એ પરફેક્શન જ છે. કારણ કે એકદમ અંતરંગ શક્તિ છે ભગવાનની. એ આપણે એકદમ ગુણાતીત પ્લેટફોર્મમાં જ થશે, કારણ કે એમાં આપણને કોઈ કર્મના બંધનમાં નહીં આવે. આપણા ઉલટા જે કર્મ જે લાયકા છે, એ બધા છૂટતા રહેશે. એકાદશી તમે કાલે એક લેક્ચર સાંભળ્યો હતો, કે એકાદશીમાં અગર આપણે પાલન કરીએ છીએ, જેમાં લખ્યું છે એકાદશીમાં કે આપણે અન્ન ન ખાવું જોઈએ. ને જો અગર અન્ન ખાયેલો છો તમે, તો જે તમે ગંગામાં પણ સ્નાન કર્યું હશે, જે તમારા પાપ નષ્ટ થઈ ગયા હશે, એ પાછા રિવાઇવ થાય છે, અગર એકાદશી ફોલો નથી કરતા. એ ગઈકાલે મેં સાંભળ્યો. આટલો મોટો રિયલાઇઝેશન મને મળ્યો ગઈકાલે, કે હા, મે બી જો હેલ્થ ઇશ્યુઝ છે, કે તમે દવાઓ પર છો, કે તમે નાના છો, બાળક છો, કે વૃદ્ધ અવસ્થામાં છો, કે કરી નથી શકતા, તો એ અલગ વાત છે. પણ અગર આપણી કેપેસિટી છે, આપણે એકાદશીનો વ્રત રાખી શકીએ છીએ. યસ, તમે ફલાહાર એમ નથી કે નિર્જલ જ રાખો, જે કેપેસિટી છે, ફલાહાર ખાઈ શકે છે, ફ્રૂટ ખાઈ શકે છે, દૂધ પી શકે છે, તો એ આપણે લઈ શકીએ છીએ. તો એવી રીતે પણ અન્ન નથી લેવાનું, જરાય પણ અન્ન નથી લેવાનું. તો અન્ન જે લઈ છે એકાદશીનું સમજીને પણ, સાંભળીને પણ ખબર છે એકાદશીને અન્ન લે છે, તો જેટલા પાપ કર્મો નષ્ટ થઈ ગયા છે ને, પાછા રિવાઇવ, એ જ પાપ કર્મોના રિવાઇવ થઈ જાય છે, પાછા આવી જાય છે. ભલે આપણે પાપ કર્મ નહીં કર્યા હોય, પણ જે કર્યા હશે પેલા, જે નષ્ટ થઈ ગયા હતા, એ પાછા આવી જાય છે. એવું ગઈકાલે મેં એટલો સરસ સાંભળી કથા. તો એટલે તો એ સિદ્ધિ નહીં પામે. તો એટલે જે સિદ્ધિ નથી પામતા ને નથી સુખ પામતા, તો જે વાસ્તવિક સુખ છે એ નહીં મળે. કામ ચલાવ સુખ માટે પાછળ પડતા રહેશું, ક્રોધ આવશે, ઈચ્છા ઉત્પન્ન થશે, વાસના ઉત્પન્ન થશે, નરકના દ્વાર ખુલતા રહેશે. તો જે એકચ્યુઅલ સુખ છે, વાસ્તવિક સુખ છે, એ નહીં મળે, અને પરામગતિ નહીં પામે. જે પરામગતિ છે એ ભગવાનની કમલ ચરણની સેવા છે. ભગવાન એકદમ શુદ્ધ સત્વ, એકદમ ગુણાતીત, એકદમ શુદ્ધ છે. તો આપણે પણ શુદ્ધ થશું તો આપણને ભગવાન મળશે. અશુદ્ધતામાં ભગવાન આપણને જોશે પણ નહીં, કારણ કે ભગવાન અંદર જ બેઠા છે, એમને ખબર છે શું આપણી મેન્ટાલિટી છે, શું આપણી સિન્સિયરિટી છે. હવે 16.24 તસ્માત શાસ્ત્રમ પ્રમાણંતે કાર્યાકાર્ય વ્યવસ્થિતૌ જ્ઞાત્વા શાસ્ત્ર વિધાનોક્તમ કર્મ કર્તુમ ઇહારસી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. થેન્ક યુ. કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. શ્રી કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. યસ માતાજી. તેથી મનુષ્ય શાસ્ત્રોના નિયમોનું પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી. આવા નિયમો અને નિયંત્રણો જાણીને મનુષ્યએ એવી રીતે કર્મ કરવું જોઈએ કે જેથી તે કર્મ ઉન્નતિ પામી શકે છે.
હરે કૃષ્ણ. સંભળાય? યસ યસ માતાજી, એકદમ પરફેક્ટ. થેન્ક યુ સો મચ. હરે કૃષ્ણ. યસ, તો અહીંયા કહે છે કે જે શાસ્ત્રમાં લખ્યું છે, શું લખ્યું છે, આપણે ડ્યુટી શું છે, આપણે કેવા કાર્ય કરવાના છે, કેવા દાન તપ યજ્ઞ કરવાના છે, શું આપણું ઉદ્દેશ્ય છે, શું આપણું ગોલ છે, કેવા નિયમના પાલન, જે રીતે શાસ્ત્રને હિસાબે બધું કરે છે, નિયમના પાલન કરે છે, તો જે સમજે છે કે શું કર્તવ્ય છે શું કર્તવ્ય નથી, કે જે નોનવેજ ખાવાનું કે દારૂ પીવાનું, નશો કરવાનું, વ્યભિચાર, એ બધું નથી કરવાનું, તો એ રીતે ફોલો કરે છે કે નથી કરવાનું, તો ભગવાન અહીંયા શું કહે છે, તો એ મનુષ્ય એવી રીતે કર્મ કરવું જોઈએ, જેથી એ ઉન્નતિ પામી શકે. ઉન્નતિ એટલે આપણી મટીરિયલ એડવાન્સમેન્ટ નહીં. હવે બધા કહે છે કે હવે આપણે રામાયણ સાંભળીએ ને ભગવદ્ ગીતા સાંભળીએ, તેમાં ભારતની કથા સાંભળીએ ને ભાગવત સાંભળીએ તો આપણે પૈસાવાળા થઈ જશું, આપણે ધનવાન થઈ જશું. એનો મતલબ એ નથી કે બધા દુઃખો વયા જશે. એનો મતલબ એ પણ નથી કે બધા દુઃખો વયા જશે. પણ આપણે ભગવાનના તરફ જે આપણી માર્ગ છે, જે સ્પિરિચ્યુઅલ લાઈફ છે, એમાં આપણે આગળ વધશું, જે આપણે મોક્ષના તરફ આપણે આગળ વધી રહ્યા છે, ભક્તિમાં આગળ વધી રહ્યા, એના માટે આપણે આ રસ્તો કરી રહ્યા છે, કે પાછા આપણે આ જન્મ મૃત્યુ જરા વ્યાધિ આ ભૌતિક જગતમાં પાછા ફસાય નહીં. એના માટે ભક્તિ કરીને આપણને પૈસા મળી જશે એની કઈ ગેરંટી નથી. જે આગળ ડિઝર્વિંગ હશું તો આપણને મળશે, જે ડિઝર્વિંગ નહીં હોય તો ભગવાન આપશે જ નહીં. એકચ્યુઅલ ભગવાનના પ્યોર ભક્તો જે તમે જોશો ને, જે ભક્તિ કરતા હોય છે, એ લોકોનું બધું ભગવાન હરી લે છે, બધું હરી લે છે, પણ એ ભક્ત વિચલિત નથી થતો, કારણ કે એને ભગવાનથી ભક્તિને ભગવાનનો પ્રેમ જ એમને ઇમ્પોર્ટન્ટ છે. અજામિલ સોરી બિલ્વા મંગલા ઠાકુરે આંખ ફોડી દીધી એમની. ભગવાન આવે છે પોતે કહે છે કે તને આંખ આપી દો, કે ના મને નથી જોતી. ભગવાન કે તને મુક્તિ આપી દો, કે મને નથી જોતી. તો જે ભક્તો હોય છે એ લોકોને કઈ આશા જ નથી કોઈ ભૌતિક પ્રતિ. એ લોકોને બસ ભગવાનની ભક્તિ મળે, ભગવાન ની સેવા કરવાની મળે, એ જે લોકોને જોઈએ છે. તો મુક્તિ પણ એક ઈચ્છા હોય છે, પણ ઠીક છે, આપણે એ ઈચ્છા માટે પણ આપણે આગળ વધતો વધીએ, ભક્તિ તો કરીએ. પછી જયારે એ લેવલમાં આવી જશું ત્યારે આપણને સમજાશે કે મુક્તિ જોઈએ છે કે નહીં. પ્રભુપાદ, શીલ પ્રભુપાદ જે છે, આપણા જે આચાર્યો છે, બધા આધ્યાત્મિક ગુરુઓ છે, એ લોકોને પણ બોડીથી કઈ એસોસિએશન એટલે લાગે જ નહીં, કે બોડી જોતી જ નથી. બસ બીજાનું કલ્યાણ થાય, બીજાનું ઉદ્ધાર થાય, ભગવાનની સેવા કરવાનું મળે, પ્રયાસ કરવાનું મળે. એ લોકોને જેમ કુંતી મહારાણી શું કહે છે, મને તમે જે પણ જન્મ આપો પણ મને દુઃખ જ આપજો. કેમ? આવા જે ભક્તો હોય છે ભગવાનની આ દુઃખ માંગે છે, કેમ કે તમે તમારો સાથ હશે અમારી સાથે. આપણે કોઈ દિવસ ભગવાન સાહેબ માંગવાના છે, પ્રે કરવાના કે મને દુઃખ જ આપજો. આપણે તો ભગવાન એમ કે છે બસ આ બધા દુઃખ હરી લો ને સેવા નું મોકો આપો, કે ભક્તિ કરવાને આપણને શક્તિ આપે, તાકાત આપે, એવો ભાવ આપે. આપણે એ ભક્તિ કરતા હોય છે. કુંતી મહારાણી પ્રેયર સાંભળે તો કુંતી મહારાણી કે છે મને દુઃખ જ આપ્યો તો તમારો સાથ રહેશે. તો આવી રીતે જયારે આપણે વાંચીએ છીએ તો ભગવાનને આપણે આગળ જઈ શકે છે. તો અહીંયા રાઈટ હેન્ડ સાઈડમાં કોનો ફોટો છે, કોઈને ખબર છે? હરે કૃષ્ણ. કૃષ્ણ ભગવાનનું છે. જ્યારે એને અવતાર લીધું હતું ત્યારે ઈ બી ભગવાન હતા, તોય પણ એના જે કર્મ કરતા હતા એ કરવાના હતા. સ્કૂલ ને શું કહેવાય, એને ગુરુનો આશ્રમ, હા, ગુરુકુળમાં જવાનું, પછી ઘરે બધા મમ્મી પપ્પા જોડે કેવી રીતે રહેવાનું, એ એવું નહોતું વિચારતા મનમાં કે હું ભગવાન છું. એ એના કર્મો કરતા હતા. હરી બોલ. કોના ગુરુ, કોણ છે એમના ગુરુ? માતાજી નામ યાદ છે? ઘર શાંતિપુરની હરી બોલ. યસ, શાંતિપુરી મુનિ. યસ. તો આજે ભગવાનથી જ વેદાસ આવ્યા છે. ભગવાને તો એમના મનથી વેદાસ બ્રહ્માજીને આપ્યા છે. સૌથી પહેલા જીવાત્મા છે, ભૌતિક જીવ છે, એ છે બ્રહ્માજી. એમ તો કૃષ્ણ ભગવાન એમના મનથી વેદાસ આવ્યા છે. વેદાસ પણ ભગવાનના જ છે. બધું જ્ઞાન ભગવાન, સંપૂર્ણ જ્ઞાન ભગવાન પાસે છે. તો પણ ભગવાન અહીંયા જ્ઞાન લેવા આવે છે. જયારે મનુષ્ય રૂપમાં અવતારે છે દ્વાપર યુગમાં, તો એ સંદીપની મુનિના આશ્રમમાં જાય છે, જ્ઞાન લે છે, આધ્યાત્મિક ગુરુના એટલે ગુરુના જ્ઞાન લે છે. તો એ અહીંયા દર્શાવે છે કે આપણે પણ આવી રીતે આધ્યાત્મિક ગુરુના શરણે જવું જોઈએ. તદ્વિધિ પ્રણિપાતેના પરિપ્રશ્નેના સેવયા. તો કેમ? કારણ કે આપણે પણ એવી રીતે નોલેજ લેવું જોઈએ, કેવી રીતે આપણે આચરણ કરવાનું છે, કેવી રીતે આપણે લાઈફ જીવવાની છે, કેમ આપણને આ મનુષ્ય જીવન મળ્યું છે, શું આપણે કર્મ કરવાના છે, કેવી રીતે આપણે ભક્તિ મળે, કેવી રીતે આપણે આગળ વધીએ, કેવી રીતે આપણે ભગવાનના ધામે પહોંચી શકીએ. તો એ બધું આપણને ગુરુના આશ્રય સિવાય આપણને એ આઉટસાઇડની પરફેક્શન નહીં આવે. તો એના માટે આપણે ગુરુનો આશ્રય, ગુરુના શરણે જવાનું બહુ જરૂરી છે. આધ્યાત્મિક જ્ઞાન લેવાનું બહુ જરૂરી છે. ભૌતિક જ્ઞાન તમને હશે, ભલે તમે નંબર 1 રેન્ક હોલ્ડર્સ કે જે પણ હશો, ગોલ્ડ મેડલિસ્ટ હશો, પણ આધ્યાત્મિક જ્ઞાન જ નહીં હોય તો એ પ્રભુવાદે ગઈકાલ ઓલા સ્લાઇડમાં કીધું તો એ વ્યર્થ છે, એ વેસ્ટ ઓફ ટાઈમ છે. તમારા આખો જીવનનો વેસ્ટ ઓફ લાઈફ છે એકચ્યુઅલી. તો આધ્યાત્મિક ગુરુ અને જ્ઞાન હોવું બહુ જરૂરી છે. એટલે આપણે ભગવદ્ ગીતા ભાગવતમનું શ્રવણ કરવાનું બહુ જરૂરી છે, ઇમ્પોર્ટન્ટ છે. ને ભક્તિ કેવી રીતે કરી શકે, ભક્તિમાં પરફેક્શન કેવી રીતે, ભક્તિમાં પરફેક્શન આવશે, ભાવ આવશે,
તો ભગવાનનો પ્રેમ મળશે, તો ભગવાન આપણને બુદ્ધિ જે છે યોગ આપશે. અગર આપણને ભક્તિ સાથે લગાવ હશે, ભગવાન સાથે લગાવ હશે, શ્રદ્ધા હશે, તો ભગવાન અંદરથી જ આપણને એક ડિરેક્શન આપે છે. હવે તમને આગળ ક્લાસ કરવાથી ઓટોમેટિક તમારી સાથે જે પ્રશ્ન હશે તમને મનમાં, ઓટોમેટિક તમને આન્સર્સ આવશે. કેમ? કારણ કે તમને એ જિજ્ઞાસુ છે, પરમાત્મા જાણે છે કે આને જાણવું છે, તો ભગવાન એવી રીતે જ બધું રસ્તો આપણને બતાવે છે, દર્શાવે છે. યસ. તો આપણા બધાની અંદર જે રાક્ષસો છે, જેમ કે કામ, જે છે જેમ કે કંસ, શિશુપાલ વગેરે, તો તેને કેવી રીતે દૂર કરવું? તો યસ, આપણને ખબર છે કે આપણે કલયુગનો યજ્ઞ ઈ જ છે કે નામ જાપ, પવિત્ર નામનો જાપ, આ 16 માળાની જાપ, નામ જાપ કરીએ. આજે યસ, આજે નામાચાર્ય શીલા હરિદાસ ઠાકુર નો ડિસઅપિયરન્સ ડે કહેવાય છે, એટલે જયારે ધરતી છોડીને વૈકુંઠ જયારે એમને પ્રાપ્ત કર્યું, તો નામાચાર્ય શીલા હરિદાસ ઠાકુરને જે નવાબ હુસૈન હતો, ત્યારનો જે નવાબ હતો, એને ઓર્ડર આપ્યું હતું કે શીલા હરિદાસ ઠાકુરને મારવાનું, હેરાન કરવાનું. 22 માર્કેટમાં જ્યાં પણ જતા હતા એમને લોકોએ રીતે પબ્લિકલી એમને માર્યું છે, ટોર્ચર કર્યું છે. પણ શીલા હરિદાસ ઠાકુર શું બોલ્યા કે તમારે જેટલું ટોર્ચર કરવું હોય શરીરને ટોર્ચર કરો, હું નામ જાપ કોઈ દિવસ નથી મૂકવાનું, ભગવાનનું નામ જાપ કરવાનું મૂકવાનું જ નથી. અને શીલા હરિદાસ ઠાકુર દિવસના 22 કલાક ખાલી નામ જાપ કરતા. 3 લાખ શુદ્ધ નામ, એકદમ પવિત્ર નામ ને શુદ્ધ રીતે આચરણ કરીને, એટલે એક શબ્દ, એક નામ લેતા હતા, નહીં સાંભળતા હતા. આપણે તેના માળા કરવા બેસો તો આપણો તો મન અહીંયા ત્યાં, પણ શુદ્ધ નામ, 3 લાખ શુદ્ધ નામ, એટલે 192 માળા. આપણે તો ખાલી 16 કરવાની છે, એમાં આપણી હાલત ટાઈટ થઈ જાય છે. એમને તો 192 માળા દિવસની, અને ખાલી 2 કલાક એ પોતા માટે કાઢતા હતા. એમાં જમવાનું કે ભિક્ષા માંગવાની કે સુવાનું કે રસોઈ કરવાની, વોટેવર, એ 2 કલાકમાં. બીજું 22 કલાક ખાલી નામ જાપ. તો અને આજે એમનો ડિસઅપિયરન્સ ડે છે. તો બોલો બધા શીલા હરિદાસ ઠાકુર કી જય. પણ એવી ભક્તિ મળે કે જરાક પ્યોરિટી મળે કે 1% પણ નહીં, પણ 0.5% પણ મળે એવી શુદ્ધ ભક્તિ, તો આપણી માટે પણ કેટલા આગળ વધી જશો આપણે લાઈફમાં, ખબર નહીં. તો આવી રીતે નામ જાપ, આપણું મેઇન યજ્ઞ એ છે. અને 4 નિયમોનું પાલન. તો શીલા પ્રભુપાદે પ્રોમિસ આપ્યું છે કે જે એમના ભક્તો 4 નિયમોનું પાલન ને નામ જાપ કરશે, તો એમને સ્વયં ગોલોક વૃંદાવન લઈ જશે. અને આપણે જોયું હતું ગોલોક ચાર્ટમાં કે જ્યાં હરિનામ જે છે, જ્યાં સંકીર્તન છે કલયુગનું, એ ખાલી આપણા પૃથ્વી લોક ઉપર છે, ને ત્યાંથી જ આપણે ડાયરેક્ટ ગોલોક વૃંદાવન જઈ શકે છે. આપણે બધા પ્રોસેસ નથી કરવાના, સકામ કર્મ યોગ કે ધ્યાન યોગ કે જ્ઞાન યોગ. સીધું આપણે પ્રભુપાદે ભક્તિ યોગ આપ્યો છે. ચૈતન્ય મહાપ્રભુએ આપણને સીધો ભક્તિ યોગનો માર્ગ આપ્યો છે. સો હવે અહીંયા છે કે શું તમને જીવનમાં કોઈ સમસ્યા છે? અગર છે તો શું તમારી પાસે તેનો વિષય કાંઈ કરી શકો છો તમે? હા, તમે એના વિશે કંઈ કરી શકો છો? તો અગર જવાબ હા, આપણે કરી શકીએ છીએ, પ્રોબ્લેમનો આપણો સોલ્યુશન છે આપણી પાસે, તો પછી આપણે કેમ સ્ટ્રેસ લેવાનો છે, કેમ ચિંતા કરવાની? તો પછી ચિંતા શેના માટે કરવાની છે? એ જો આપણી પાસે સોલ્યુશન નથી તો પછી તો પણ કેમ ચિંતા કરવાની છે? કે સોલ્યુશન નથી તો કંઈ કરી નથી શકવાના, તો કેમ વિચારી કરીને બેસીને આપણું માથું ફોડવાનું છે? અને જો આગળ કઈ સમસ્યા જ નથી તો પણ આપણે કેમ ચિંતા હોવી જોઈએ? ને એકચ્યુઅલી હવે આપણે જયારે ભક્તિમાં આવ્યા છે તો આપણને ખબર છે કે બધું ભગવાને ધાર્યું છે, બધું આપણે ખાલી એક નિમિત્ત છે, ભગવાનના ઇન્સ્ટ્રુમેન્ટ છે. ભગવાને આપણને કીધું છે કે આવી રીતે આપણે કાર્ય કરે, ભગવાનને સેન્ટરમાં રાખીને કરે તો આપણે મુક્ત રહીશું. તો હવે બધું ભગવાનને વચ્ચે રાખીને કરશું તો આપણે કોઈ ચિંતા નથી. અને અગર જો આવે, એમ નથી કે ડિફિકલ્ટીઝ નહીં આવે, ચેલેન્જીસ આવશે, પણ આપણને ખબર છે કે ભગવાનનો એક પ્રસાદ છે, ભગવાનની ઈચ્છા છે, આપણે ખાલી એમની ઈચ્છાની પૂર્તિ કરવાની છે, એમની સેવામાં લાગવાનું છે, એમની ભક્તિ કરવાની છે. એ જ આપણો મેઇન ગોલ હોવો જોઈએ. જેમ અર્જુનનું લક્ષ્ય શું હતું, આપણે લક્ષ્ય નથી ચૂકવાનું, એ કરવાનું છે. બધું આ બધી ચીજો આવતી જશે, બધા પ્રોબ્લેમ્સ આવશે, લાઈફ આવશે, દુઃખ આવશે, ડિઝીઝ આવશે, રોગ આવશે, ઘણું બધું થશે. એ ભગવાનની ટેસ્ટ હશે આપણી માટે કે આપણે ભક્તિ કરશું કે આપણે મૂકી દઈશું. પણ આપણે ભક્તિ કોઈ દિવસ મૂકવાની નથી, આગળ વધતા જવાનું છે. એ આપણો લાઈફનો ગોલ હોવો જોઈએ. તો અહીંયા ઓલ ગ્લોરીઝ ટુ શીલા પ્રભુપાદ. શીલા પ્રભુપાદ કી જય. તો અહીંયા છે શીલા પ્રભુપાદનો આ નાનપણનો ફોટો છે. 192 માતા. યસ, જય શ્રી માતાજી, હરે કૃષ્ણ. યસ, મુક્તિ માતાજી, હરે કૃષ્ણ. તમને ડિસ્ક્રાઇબ હરે કરવી. કૃષ્ણ માતાજી, ચાલુ રાખજો, તમે બધા દર્શન કરો, મંદિરે આવી છું. ઓકે ઓકે, જસ્ટ અ મોમેન્ટ માતાજી. એકચ્યુઅલી મારી સ્ક્રીન શેર છે તો દેખાશે નહીં. હરી બોલ. ક્યાંનું છે માતાજી આ? આ બરોડાનું છે. આપણે હું અત્યારે હમણાં જ આવી. ઓકે ઓકે, યસ. આપણે પછી લઈને ક્લાસ. હા, એક મિનિટ ચાલુ. હા, 1 સેકન્ડ.
પછી હું તમને પિન કરું છું. પેલા આપણે પતાવી લઈએ, બસ Okay. લાસ્ટ છે. યસ, હા, હરે હા. કૃષ્ણ. તો અહીંયા શિલા પ્રભુપાદની નાનપણની આ લીલા છે. કોઈને ખબર છે આ કઈ લીલા છે? કોઈને કેવી છે? દર્શાવી છે, એક્સપ્લેન કરી છે. યસ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. યસ. પ્રભુ જગન્નાથ રથયાત્રાનું આયોજન કર્યું હોય. એમના પિતાજી ને તેના પિતાજીને કહે છે કે મારે જગન્નાથપુરીની યાત્રા કાઢવી છે. તેના બધા ફ્રેન્ડ સર્કલ સાથે છે ને તે જગન્નાથપુરીની યાત્રા કાઢે છે. યસ, હરે બોલ. યસ, તો ત્યારે શિલા પ્રભુજી જ્યારે નાના હોય બાળકો, તો જે માતા પિતા કરતા એ કોપી જ કરવાના છે. અત્યારના પણ બાળકો જે માતા પિતા કરશે, યત આચરતી શ્રેષ્ઠ, જે પણ જે આપણે શ્રેષ્ઠ બાળકો તો માતા પિતાને શ્રેષ્ઠ માનતા હોય છે. તો જે માતા પિતા કરશે એ બાળકો ફોલો કરે છે. અને એને પ્રભુપાદના જે પપ્પા હતા એ તો વૈષ્ણવ હતા. એમના ઘરે રોજ આવન જાવન હતું વૈષ્ણવાઓનું, ને એ લોકો રોજ ભક્તિ કરતા હતા ભગવાનની. તો એકવાર શિલા પ્રભુપાદે જોયું કે રથયાત્રા નીકળે છે, કે મારે પણ રથયાત્રા કાઢવી છે. અને ત્યારે એમના પપ્પાએ એકદમ સરસ નાની નાની એવી ઢીંગલીઓ લઈ આવ્યા હતા જગન્નાથજીની, સુભદ્રાજીની અને બલદેવજીની. આવી રીતે નાના નાના વિગ્રહ લઈ આવ્યા હતા, ડોલ ટાઈપ્સ. અને પછી જાય છે બારે અને પૂછે છે, એક સ્ત્રી હોય છે, એક ફ્રૂટવાળી કે આની હોય છે શાકવાળી, એને આવી રીતે કાટ પડ્યો હતો, એક રથ પડ્યો હતો. તો એ કે છે આ મને કઈ કામનું નથી, તમે લઈ જાઓ. એટલે જો ભગવાનને ખબર છે, ભગવાન માટે આપણે કંઈક કરવું હોય તો ભગવાન આપી દે છે આપણને ઓટોમેટિક. તો એ જાય છે, એમના પપ્પા લઈ આવે છે, એ રથ લઈ આવે છે, પેઇન્ટ કરે છે, એકદમ સરસ રથ બનાવી દે છે. અને પ્રભુપાદ બધા એમના દોસ્તારોને બધા ફ્રેન્ડ્સને બોલાવે છે. નાના હોય ત્યારે બધા ગલીઓમાં આપણા જે ફ્રેન્ડ્સ હોય એમને બધા ભેગા કરે છે, અને પછી તે રથ કાઢે છે. અને એમના ઘરથી એક મંદિર હોય છે આગળ ભગવાનનું, ત્યાં સુધી એ રથ લઈ જાય છે. ને તો આટલો મોટો એકદમ તો જે એમના પપ્પાના જે ફ્રેન્ડ્સ હતા પ્રભુપાદના પપ્પાના, બધા કહે છે કે તમે તો અહીંયા આટલો મોટો આવી રીતે સત્સંગ કર્યો છે, તમે અમને ઇન્વાઇટ નથી કર્યા. અને હા, પ્રભુપાદના માતા પછી રીતે પ્રસાદ પણ બનાવે છે બધા માટે. તો ત્યારે એના પપ્પા કહે છે કે આ તો છોકરાનું મન હતું એટલે આ કર્યું છે, એમાં કઈ એકચ્યુઅલ સત્સંગ કે કીર્તન કે એવું કઈ વિચાર્યું નતું રાખવાનું. તો છોકરાઓને કરવું તો રમત રમતમાં, એ રમત રમતમાં પણ ભગવાનની ભક્તિ થાય છે. ઇમેજિન કરો, અત્યારના આપણે જોઈતા હોય છે છોકરાઓ ટોયઝમાં ને પડ્યા હોય છે, મોબાઈલમાં પડ્યા હોય છે, પણ એકચ્યુઅલી આવી રીતે જયારે ભગવાનની ભક્તિ આપો નાનીથી ને એવી રીતે જેમને શીખડાવો કે આવી રીતે ભક્તિ કરતો, એ લોકોનો પણ ઇન્ટરેસ્ટ વધે છે. એટલે ભગવાનને નાનીથી ઇન્ટરેસ્ટ હતો, અને પછી એ આવી રીતે આધ્યાત્મિક ગુરુ, આખા જગત ગુરુ બની ગયા શિલા પ્રભુપાદ. તો શિલા પ્રભુપાદ કી જય. તો હવે અહીંયા જીવનનો પાઠ શું છે? યસ, તો વાસના, ક્રોધ તેમજ લોભ આત્મા વિનાશી રીતો છે, અને તેથી આપણે તેમને ભક્તિ સેવા દ્વારા જ નિયંત્રિત કરવા પડશે. બીજો કોઈ રસ્તો નથી કે નિયંત્રિત કરશો. જેટલું મેડિટેશન કરી લો કે યોગા કરી લો, નિયંત્રિત નહીં આવે. ભક્તિનો ભાવ નહીં આવે તો આ બધું કંટ્રોલમાં નહીં આવે. પણ ભક્તિ હશે, ભગવાન સાથે આસક્તિ હશે, તો આ બધા ચીજોથી આપણી ડિટેચમેન્ટ થશે, અનાસક્ત થશું, અને બધું કંટ્રોલમાં આવશે. તો એટલે જે આપણા આચાર્ય છે, ગુરુઓ છે, જે લખી ગયા છે, જે બોલી ગયા છે, એનું આપણે ચિંતન કરીએ, શ્રવણ કરીએ, કીર્તન કરીએ, જાપમાળા કરીએ. અને આવી રીતે આપણે ઘરમાં જ એક વૃંદાવન બનાવી શકે છે, એક વૈકુંઠ બનાવી શકે છે. અને એવી રીતે આપણે જીવન અગર વ્યતીત કરીએ તો પરફેક્શન મળવાનું પાક્કું છે, અહીંયા ભગવાન પોતે કહે છે. તો બધાએ નામ જાપ કરવું પડશે. તો અહીંયા છે આપણું આ પંચતત્વ મંત્ર. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી ગંધારા શ્રીવાસાદિ ગૌર ભક્ત વૃંદા. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 રામ, હરે હરે. પસંદ બે વૈષ્ણવી નમો નમો અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. શ્રીલ